that I went to in 2012, went to Port Blair. At that time, I have gone for SLR. That was costing 35,000. So I am also having two camera, but it is but now it is difficult to carry such a heavy camera. So we generally use mobile. But I think art of clicking, how to take a photograph. I think that is the Jignesh Bhai will can share today. I think will be benefited from his knowledge. What is photography? How to take the photographs? What are the things are to be required to be taken care? And all these things, I think he's the right person. So thank you, Jignesh Bhai, for sparing your valuable time for our students and the faculty members who are joined today. And I'm sure today my students will take the maximum benefit. And media cell will I suppose to take the benefit, because ultimately whenever we want to release any press not, you need some good photographs. So you have to take care while the start of the program itself that what are the types of photographs should be clicked. That beginning or less inauguration, then the resource person who is giving a lecture, audience, ambience. These are some of the things which is required to be clicked whenever we are going for any event. So anyway, thank you once again to one and all. Thank you all, Vishwa, Dr. Pandya, and Dr. Srivastava, who is taking a lot of pain to coordinate all the clubs. It is because of his hard work, and he is the connecting link between the students of GEC Bhavnagar. Always, I would already appreciate that Dr. Srivastava is so much having so much of energy that he is in position to contact almost keep all students intact with any of the event. Thank you very much. Thank you. Thank you so much, sir, for your kind, valuable words. And we are so thankful that we have got principal like you. Okay. Good afternoon, everyone. Thank you for this opportunity that has been given to me by our honorable principal, sir. Thank you, sir, for this great vision of clubs that have been started in our institute. And coming to photography, it has been one of my hobbies since a long time. And I am quite excited for today's session. And I want to upgrade myself from the expert inputs of Dhaval sir. And without sharing much and taking much of the time of the event, I would request our president, team, club president, to start the session so that we can take maximum benefit of Dhaval sir. Sure, sir. Thank you, sir. Thank you, everyone. Principal, sir, Himanshu, sir, Purvang, sir. So without any further ado, we will start the session. And now let's begin this webinar. Jignesh, sir, the show is yours. Thank you. Yes, thank you very much, everyone. First thing I want to know is, am I clearly audible or not? Yes, sir. Okay. Yes, sir, you are audible. Thank you, Dr. Vadodariya, sir, Dr. Srivastava, sir, Pandya, sir, Patak, sir, all the staff member and media cell president and media cell members. See, let me tell you, the first thing I'm impressed is with the media cell. That is the ultimate concept I have ever seen in the colleges. So first of all, congratulations to you for this media cell. And I guess that they are doing tremendously great work. Another thing, I would use Gujarati and Hindi language, Gujarati and English combination for this webinar, so that mostly each and everyone can understand this, and we can talk very naturally in Gujarati and English, right? So સૌથી પહેલા તો એ છે કે મારે જે શરૂઆત કરવાની હતી ને એ શરૂઆત તો શ્રીવાસ્તવ સાહેબે અને વડોદરિયા સાહેબે ઓલરેડી કરી લીધી કે ફોટોગ્રાફી કયા સ્ટેજમાં હતી અને હવે કેવું રેવોલ્યુશન આવ્યું છે. યુ વોન્ટ બિલીવ, મારા ઇનિશિયલ એજન્ડાની અંદર એ વસ્તુ મેં લખેલી જ છે. અને હવે જ્યારે આવું રેવોલ્યુશન આવ્યું છે તો આપણે ફોટોગ્રાફીને એક અલગ લેવલે કેમ લઈ જવી પડે એમ છે, આપણે એની વાત કરીશું. તો ફર્સ્ટ થિંગ ઇઝ કે જ્યારે એક સમય એવો હતો કે ફોટોગ્રાફી વોઝ લિમિટેડ ફોર પર્ટિક્યુલર પર્સન, ફોટોગ્રાફર્સ ઓનલી, કેમ કે એ વખતે એ કેમેરા, ફિલ્મ કેમેરા આવતા હતા, કેમેરા પરચેસ કરવાના અને યુ નો એને ડેવલપ કરાવવાનું ને આ તેને. પછી ધીરે ધીરે એવું થવા માંડ્યું કે હવે બધાની પાસે અત્યારે કમ્પલસરી સ્માર્ટફોન હોય છે અને એ સ્માર્ટફોનની અંદર એક કમ્પલસરી એક ફોર્મ કેમેરા હોય છે. હવે એવી પરિસ્થિતિ છે કે જેની પણ પાસે કોઈ પણ મોબાઈલ ફોન છે એ પોતાનો એને પોતાની ફોટોગ્રાફીનો શોખ હોય
કે ના હોય પણ એને કોઈક સારી વસ્તુ દેખાશે તો એનો ફોટો ક્લિક કરે છે. એટલે હવે એટલા માટે એ વસ્તુ પર આપણે લઈ જઈએ છીએ કે ફોટોગ્રાફી હવે કોમન મેન માટે છે, હવે એવું નથી કે ફોટોગ્રાફર્સ માટે જ છે. બરાબર. બીજી વસ્તુ એ છે કે પહેલા જ્યારે ફિલ્મ કેમેરા આવતા હતા ત્યારે તમે ફોટો ક્લિક કરીને ઇમિજિએટલી એનું રિઝલ્ટ જોઈ શકતા નતા. હવે આપણી પાસે એવી પરિસ્થિતિ છે કે આપણે ફ્રીમાં એક સાથે 15-20-25-50 ફોટોગ્રાફ ક્લિક કરી શકીએ છીએ, એમાંથી બેસ્ટ રિઝલ્ટ આપણે સિલેક્ટ કરી શકીએ છીએ. અને જ્યારે આપણે ફોટોગ્રાફી વિશે વાત કરવાની થાય અને મેં જોયું કે અહીંયા મીટિંગમાં હાજર જેટલા પણ સાહેબો છે બધાને ફોટોગ્રાફીનો સરસ મજાનો શોખ છે, કદાચ એમની સાથે ચર્ચાએ ઉતરવાનું થાય તો આપણને અડધો દિવસ પણ ઓછો પડે. તો ફોટોગ્રાફી લર્નિંગ ઇઝ અ લોંગ ટર્મ પ્રોસેસ, વર્ષો લાગે છે એને, અને આને આપણે જો 1-1.5 કલાકની અંદર આપણે કવર કરવું હોય તો દેટ્સ નોટ પોસિબલ. આજે હું જે અહીંયા પીરસવા જઈ રહ્યો છું એ એક અલગ પોઈન્ટ ઓફ વ્યૂથી હું અહીંયા કંઈક આપવા જઈ રહ્યો છું કે જ્યારે મારે મને ટાઈમ લિમિટ આપવામાં આવે અને મને કે યુ હેવ ટુ ગીવ યોર બેસ્ટ અબાઉટ ધ ફોટોગ્રાફી ઇન 1.5 અવર્સ, તો એ વખતે મારે શું આપવું, તો આપણે એના વિશે જ વાત કરીશું. અને મારો ફોટોટ્યુડ, એકચ્યુઅલી ફોટોટ્યુડ અમે લોકો જે બ્રાન્ડ ફાઉન્ડ કરી છે એ આ જ પર્પઝથી કરી છે કે હવે નોર્મલી લગભગ દરેક વ્યક્તિ ક્યાંક ને ક્યાંક મેમરી સ્ટોર કરવા માટે, ક્યાંક ને ક્યાંક પોતાને ખૂબ સારી વસ્તુ દેખાય એને સાચવી રાખવા માટે ફોટોગ્રાફી કરે છે, ઇન્ટેશનલી કે અનઇન્ટેશનલી. એક સિમ્પલ એક વસ્તુ આપણે વાત કરીએ કે સપોઝ કોઈ પર્સન છે એ કોક ફોટોગ્રાફ લે છે જસ્ટ ફોર મેમરી, એને ફોટોગ્રાફીનો શોખ નથી જ, જસ્ટ ફોર મેમરી એ ફોટોગ્રાફ લે છે. અથવા સાહેબે કહ્યું એમ કે પ્રેસ નોટ માટે ફોટોગ્રાફ આપણે આપવાના છે, તો એ ચલો એને ટેકનિકલી સાઉન્ડ ફોટોગ્રાફની જરૂર નથી, હી ડઝન્ટ નીડ એની હાઈફાઈ ફોટોગ્રાફ ઓર હાઈ રેઝોલ્યુશન ફોટોગ્રાફ, એને એવું છે કે ભાઈ મને આ મેમરી મારી સાથે કાયમ રહે. નાઉ વોટ ઇફ હી કેન અપગ્રેડ અ લિટલ બિટ, હી કેન નો અ લિટલ મોર અબાઉટ ફોટોગ્રાફી, તો એ જે મેમરી માટે જે ફોટોગ્રાફ એણે ક્લિક કર્યો છે એ ફોટોગ્રાફ વધારે સરસ દેખાશે, યુ નો. કારણ કે અલ્ટિમેટલી શું છે, ફોટોગ્રાફ્સનો સૌથી સરસ ફાયદો એ છે કે તમે ફ્યુચરમાં જ્યારે ફોટોગ્રાફ્સ સ્ક્રોલ કરતા કરતા જુઓ છો ત્યારે તમારા ચહેરા પર સ્માઇલ આવે છે. હવે જે મેં ફોટો જે મેમરી માટે લીધો છે એ જ ફોટામાં હું થોડીક ટેકનિક યુઝ કરું, થોડુંક હું ટિપ્સ લઈને અથવા થોડુંક નોલેજ અંદર એડ કરીને હું વધારે સારો ફોટોગ્રાફ લઈ શકું. અને બિલીવ મી, આપણે આજે એક વસ્તુ શીખીશું કે જેમાં તમે તમારો કેમેરો અથવા મોબાઈલ એક 1/2 ઇંચ ફેરવશો ને તો પણ તમારી ફોટોગ્રાફીના એટલે કમ્પોઝિશનમાં ઘણો બધો ફેર પડી જશે, રાઈટ. અને એના વિશે આપણે ઘણી બધી ચર્ચા કરવાના છીએ. બીજી વસ્તુ મારે એ ડિસ્કસ કરવી છે આજે કે ધેર આર સમ મિસબિલીફ ફોટોગ્રાફી બાબતે, ઘણી બધી ગેરમાન્યતાઓ છે એની હું ચર્ચા કરું છું, પછી આપણે પ્રેઝન્ટેશન પર જઈશું. પહેલું એ છે કે ફોટોગ્રાફી ઇઝ ફોર ફોટોગ્રાફર્સ ઓનલી, તો એ ખોટી વસ્તુ છે. કારણ કે ફોટોગ્રાફી હવે છે ને જેની પાસે મોબાઈલ છે એના માટે ફોટોગ્રાફી છે, રાઈટ. ઘણા મને મિત્રો એવા મળ્યા છે કે યાર મારી પાસે ટાઈમ નથી ફોટોગ્રાફીનો, ની હોબી ડેવલપ કરવા માટેનો, કે ફોટોગ્રાફી મારા આઉટડોર ક્યાંક જવું પડે અને એવો મને પાસે ટાઈમ નથી. તો આપણે એ પણ સમજવાનું છે કે તમે તમારા રૂટીન વર્કની અંદર, તમે તમારી ઓફિસમાં બેઠા બેઠા જો, મારી પાસે ઘણા બધા પાર્ટિસિપન્ટ એવા છે મારા ઓનલાઈન ક્લાસીસમાં ને બધામાં કે જે લોકો પોતાની ઓફિસમાં બેઠા બેઠા કે રૂમમાં બેઠા હોય તો રૂમમાં બેઠા બેઠા ત્યાં જ બેઠા બેઠા ખૂબ સરસ મજાનું કોમ્પોઝિશન લઈને ફોટોગ્રાફી કરે છે, રાઈટ. તો એના માટે આપણે એક્સ્ટ્રા, જેમ ક્રિકેટ માટે તમારે પ્રેક્ટિસની જરૂર પડશે, એવો એક્સ્ટ્રા ટાઈમ આપવાની જરૂર પડતી નથી. અનધર થિંગ ઇઝ કે ઘણા બધાને એવું છે કે ફોટોગ્રાફી કરવા માટે સબ્જેક્ટ બહુ સરસ હોવો જોઈએ, યુ નો, એમ કે મને આ સરસ વસ્તુ દેખાય તો જ હું એનો ફોટોગ્રાફ પાડી શકું. આપણે અહીંયા આગળ એ જોઈશું કે બહુ ઓર્ડિનરી વસ્તુ છે, એકદમ ઓર્ડિનરી વસ્તુ કે જેને આપણે નોર્મલી રેગ્યુલર લાઈફમાં જોતા હોઈએ અને ઇગ્નોર કરતા હોઈએ, એવી વસ્તુના પણ તમે બહુ સરસ મજાના ફોટોગ્રાફ ક્લિક કરી શકો છો. અને એવરીથિંગ ડિપેન્ડ ઓન ધી કોમ્પોઝિશન, રાઈટ. બીજું એવું છે કે એવું કહેવાય છે કે વી નીડ એક્સપેન્સિવ કેમેરાઝ એન્ડ ડિવાઇસીસ ટુ ગેટ ગુડ ફોટોગ્રાફ. એટલે ઘણા લોકો તમે જોજો કે ગ્રુપમાં ક્યાંય ફરવા ગયા હોઈએ ને અને મારી પાસે મોબાઈલ છે પણ મારા ફ્રેન્ડ પાસે જો સરસ મજાનો DSLR કેમેરા છે ને તો હું શું કરીશ, તમે મોબાઈલમાં ફોટો જ નહીં ક્લિક કરું, તે DSLR છે ને એની પાસેથી બધા ફોટોગ્રાફનું કલેક્ટ કરી લઈશ,
પણ ના એવું હતું નથી એ પણ આપણે આગળ જોઈશું. બીજી એક એ જ વસ્તુ આવી કે ભાઈ મારી પાસે નોર્મલ એક સ્માર્ટફોન છે તો આ ફોનથી તો શું સારા ફોટા આવશે, મારી મારે આની પાસે જો સરસ મજાનો કેમેરા છે એનાથી વધારે સરસ ફોટા આવશે. આ બધી ગેરમાન્યતાઓ અથવા મિસબિલીફમાંથી જ્યારે કોઈ પણ વ્યક્તિ બહાર નીકળે છે ત્યારે એ સારા ફોટા પાડી શકે છે, રાઈટ? તો નાઉ આઈ એમ શેરિંગ અ પ્રેઝન્ટેશન અને પછી આપણે એના વિશે આગળ વાત કરીશું. એની વન હુ વોન્ટ ટુ આસ્ક એનીથિંગ પ્લીઝ ડ્રોપ અ કોમેન્ટ ઓવર દેર એન્ડ યોર કોમેન્ટ યોર ક્વેશ્ચન વિલ બી કેરી ફોરવર્ડ ટુ મી બાય ધી એડમિન, રાઈટ? સો રાઈટ નાઉ આઈ એમ નોટ એબલ ટુ સી એનીથિંગ એક્સેપ્ટ માય સ્ક્રીન. So this is Phototude. Jignesh Shanishwara and Dhaval Parmar, we both photographers found this sort of community. It's not an institute, it's a community for photography lovers. Let me tell you about myself. I'm Jignesh Shanishwara, electrical engineer. I'm a trainer, teacher, brand consultant, brand designer, photographer, nature lover and snake rescuer. My partner Dhaval Parmar is an electronics engineer. He is working for BSNL. He is very passionate photographer. He is a wanderer and contributor. So let's start with this. What are the benefits of photography skill? Photography skill sena mate apne develop karvi joiye. Okay, ane shu karva e kariye to saru. બહુ શોર્ટમાં આપણે બતાવીએ કે પહેલી વસ્તુ તો તમારી જે મેમરીઝ છે આપણે જે સ્ટોર કરીએ છીએ ફોટોગ્રાફના સ્વરૂપમાં એ વધારે સારી આર્ટિસ્ટિક વેમાં આપણે સ્ટોર કરી શકીએ, બરાબર? બીજું એ છે કે જે લોકો ફોટોગ્રાફીની આદત પડે છે, જેમને હોબી ડેવલપ કરેલી છે ને, એમને દરેકે દરેક વસ્તુ અલગ જ પર્સપેક્ટિવથી જોવા મળે છે. તમે જોજો એ લોકોનો આખો નજરિયો અલગ હોય છે. જ્યાં આપણને એકદમ સામાન્ય વસ્તુ દેખાતી હોય છે ત્યાં એમને સરસ મજાની ફ્રેમ દેખાતી હોય છે, રાઈટ? અનધર થિંગ ઓફ ફોટોગ્રાફી, ઇટ્સ અ બિગ રીઝન ટુ સ્માઇલ એન્ડ મેક વ્યુઅર સ્માઇલ ટુ. તમે જોજો તમે ફોટો પાડશો એ ફોટો તમે 5 વર્ષ પછી પણ જોશો તો તમારા ચહેરા પર સ્માઇલ આવશે, જેને દેખાડશો એના ચહેરા પર પણ એક સ્માઇલ આવશે. સો ઇટ્સ સ્પ્રેડિંગ સ્માઇલ્સ. ફોટોગ્રાફી ઇઝ સ્પ્રેડિંગ સ્માઇલ. અનધર થિંગ કે તમે યુ નો આ એક બહુ કોમન વસ્તુ છે પણ એ ફેક્ટ છે કે તમે ગ્રુપની અંદર તમારી ફોટોગ્રાફી સ્કિલ સારી છે ને તો એ લોકો પર એક સારી ઇમ્પ્રેશન પાડે છે અને તમારી સાથે લોકો વાતચીત કરવા આવે છે. અનધર થિંગ ઇઝ કે ફોટોગ્રાફી એક સરસ મજાની વસ્તુ એવી છે કે યુ કેન એન્જોય યોર ઓન કંપની. તમે એકલા હો, તમારી પાસે એક ઇમેજિંગ ડિવાઇસ હોય અને તમે 3-4 કલાક માટે એકલા પણ હોવ છો કોઈક સરસ જગ્યાએ તો તમારો તમારી પોતાની કંપનીમાં જેને કહે ને કે એક સોર્ટ ઓફ મેડિટેશન થઈ જાય છે. યુ ડોન્ટ નીડ એની વન. ઇટ્સ વન્ડરફુલ સ્ટ્રેસ રિલીવર. એ જે ફોટોગ્રાફી કરે છે એ જ જાણી શકે છે. એનાથી બીજી એક વસ્તુ જોઈ છે કે ફોટોગ્રાફીથી સેલ્ફ કોન્ફિડન્સ અને સેલ્ફ એસ્ટીમ છે ને નેચરલી ડેવલપ થાય છે. એ ઓટોમેટિક પ્રોસેસ છે, એ થાય જ છે. ઇટ એક્સપાન્સ યુઅર ક્રિએટિવિટી એન્ડ ઇમેજિનેશન. અને આફ્ટર અ સર્ટન લેવલ ઇટ હેલ્પ્સ ટુ અર્ન મની. તો આ બધી છે ને એ ફોટોગ્રાફીના સ્કિલ ડેવલપ કરવાના બેનિફિટ છે. અને બિલીવ મી, ફોટોગ્રાફી સ્કિલ એ એવી સ્કિલ છે કે જે ડેવલપ કર્યા પછી કોઈને પસ્તાવો થતો નથી. અને હવે એવું રહ્યું પણ નથી કે તમારે એના માટે બહુ બધા પૈસા ખર્ચવા પડે એમ છે, રાઈટ? તો આપણે અહીંયા વાત કરીએ કે ફોટોગ્રાફી માટે રિક્વાયરમેન્ટ શું હોઈ શકે. ભાઈ તમારે ફોટોગ્રાફી કરવી છે તો સૌ શું રિક્વાયરમેન્ટ હોય તમારી? ફર્સ્ટ ઇઝ એન ઇમેજિંગ ડિવાઇસ. ઇમેજિંગ ડિવાઇસની અંદર એવું છે કે તમે કેમેરા હોઈ શકે અથવા મોબાઈલ ફોન હોઈ શકે, જેમાં ફોટો પડે તે કોઈ પણ વસ્તુ. આ છે ને મેઇન છે. એના સિવાય બીજી બધી રિક્વાયરમેન્ટ કમ્પલસરી છે પણ ઇટ ડિપેન્ડ્સ ઓન ધી સિચ્યુએશન, રાઈટ? કઈ કઈ હોઈ શકે? ડિઝાયરેબલ રિક્વાયરમેન્ટ કઈ છે? એક ટ્રાયપોડ. ટ્રાયપોડ ઇઝ મસ્ટ. હવે એવું છે કે તમે જો પ્રોપર ફોટોગ્રાફી કરવા જાઓ છો તો ટ્રાયપોડ કમ્પલસરી જોઈએ જ છે. ધેન જો DSLR છે તો તમે એક લેન્સથી કામ ચાલશે નહીં, તમારે ઘણા બધા લેન્સીસ અલગ અલગ પરચેસ કરવા પડશે અથવા જોઈશે. ધેન રિફ્લેક્ટર્સ. રિફ્લેક્ટર્સ એવી વસ્તુ છે કે જ્યાં પ્રોડક્ટ ફોટોગ્રાફી, મોડેલિંગ ફોટોગ્રાફી અને જ્યાં લાઇટને મેનેજ કરવાનું હોય એ જગ્યાએ રિફ્લેક્ટર્સ આપણે કમ્પલસરી છે.
રિફ્લેક્ટર્સ ને આપણે બીજા કોઈ મતલબ ઘણી વાર એવું છે કે થર્મોકોલ શીટ ને પણ આપણે રિફ્લેક્ટર તરીકે યુઝ કરી શકીએ છીએ. એટલે આમે એન્જિનિયરિંગ માટે સરસ મજાનો શબ્દ છે, હું પણ એન્જિનિયર છું, એટલે એક જુગાડ કરીને શબ્દ છે. સો ઘણી વાર એવું છે કે રિફ્લેક્ટર ના હોય તો રિફ્લેક્ટર નું જુગાડ આપણે કરી શકીએ છીએ. એન્ડ ફ્લેશ લાઇટ, રાઈટ, જ્યાં લો લાઇટ સિચ્યુએશન છે અથવા તો જ્યાં બીજી જે એક્સટર્નલ લાઇટ છે એને દબાવવા માટે આપણે ફ્લેશ લાઇટની જરૂર પડતી હોય છે. તો અને આના સિવાય જેમ વડોદરિયા સાહેબે કીધું એમ આખી ગાડી ભરાય એટલા ઇક્વિપમેન્ટ ઘણી વાર ઓછા પડતા હોય છે. સો આપણે બિલકુલ બેઝિક ફોટોગ્રાફી પર વાત કરીએ છીએ એટલા માટે આપણે અહીંયા આટલી વસ્તુની ચર્ચા કરીએ છીએ. હવે આગળ વધતા પહેલા એક સરસ મજાની વાત મારી થઈ હતી પ્રેસિડેન્ટ ઓફ મીડિયા સેલ સાથે કે થીમ બેઝ ફોટોગ્રાફી પર આપણે શું કરી શકાય. થીમ બેઝ ફોટોગ્રાફી પરથી મને એક આઈડિયા આવ્યો કે ફોટોગ્રાફીના અલગ અલગ જોનર છે. કયા કયા જોનર છે એની આપણે સેજ એક શું કહેવાય કે એક ગ્લિમ્સ લઈ લઈએ. અચ્છા, ઓકે, વન થિંગ કે પહેલાં તો આપણી પાસે આ બધા ઇક્વિપમેન્ટ આવી ગયા, એના પછી આપણે સ્કિલ જોઈશે. સ્કિલ નહીં હોય તો ડેવલપ કરવી પડશે. અને આ સ્લાઇડમાં જે ટેક્સ્ટ છે એની આજુબાજુમાં થોડો ફોટોગ્રાફ્સ પણ શેર કરેલા છે. એ બધા ફોટોગ્રાફ્સ અમારા ફોટોટ્યુબના મેમ્બર્સે જ ક્લિક કરેલા છે. યુ કેન એન્જોય દેટ ટુ. અને તમે જુઓ એની અંદર કઈ કઈ વસ્તુઓ કેવી રીતે મતલબ ક્રિએટિવિટી કેટલી હદ સુધી એમાં યુઝ કરેલી છે. સ્કિલ કઈ જોઈએ છે આપણને? સૌથી પહેલી સ્કિલ જોઈએ છે વિઝન. નાવ યુ નો વોટ ઇઝ વિઝન? હું તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું કે ઘણી વાર આપણે એક ફોટો ક્લિક કરીએ છીએ, ફોટો ક્લિક કરીને ખુશ થતા થતા ઘરે જઈએ છીએ અને આપણે એ પછી ફોટો જોઈએ છીએ ને ધ્યાનથી, ત્યારે ખબર પડે છે કે ફ્રેમમાં ડાબી બાજુથી કોક અનએક્સપેક્ટેડ એન્ડ અનડિઝાયરેબલ કોક સબ્જેક્ટ અંદર આવી ગયું છે. કોક બહારનો કોઈક વ્યક્તિ આવી ગયો છે અથવા કોક એવી પરિસ્થિતિ, એવી સિચ્યુએશન, એવો સબ્જેક્ટ છે કે જે આપણે એની અંદર નથી જોઈતો. સી, નોર્મલી વિથ અવર ઓન આઈઝ આપણે એક વસ્તુ પર ફોકસ કરતા હોઈએ છીએ અને આપણું જે વિઝન છે ને ઓવલ છે. એટલે આપણે આપથી આમ જોઈએ ને તો આપણે કોઈ એક જ પર્ટિક્યુલર વસ્તુ જોઈતા હોઈએ છીએ. જેમ જેમ તમે ફોટોગ્રાફી ક્લિક કરો ને ત્યારે તમને એવી ટેવ પડશે કે જ્યારે મેં વ્યૂ ફાઇન્ડર આમ કરીને કેમેરો રાખ્યો છે તો મોબાઈલમાં, તો એક 1.5 સેકન્ડમાં આખે આખી ફ્રેમ પર મારી નજર ફરી જાય છે કે મારે જે સબ્જેક્ટનો ફોટો ક્લિક કરવો છે એ તો ત્યાં છે જ, પણ એના સિવાય બીજી કોઈ એવી વસ્તુ તો અંદર ભૂલતી નથી આવી ગઈ ને કે જે મારે ન જોઈતી હોય અથવા ન બતાવી હોય, રાઈટ? સો એ વિઝન જોઈએ. બીજી વસ્તુ એ છે કે તમને જેમ જેમ તમારી ફોટોગ્રાફી સ્કિલ ડેવલપ થશે એમ એમ તમને તમારું વિઝન છે ને દરેક વસ્તુ એક રેક્ટેન્ગ્યુલર ફ્રેમમાં દેખાવાનું ચાલુ થશે. અને ઇટ ઇઝ ટ્રુ, આ મારા સ્ટુડન્ટ્સના એક્સપિરિયન્સ છે, એમના પોતાના વર્ડ છે કે હવે એવી પરિસ્થિતિ છે કે જ્યાં જઈએ ત્યાં બધું રેક્ટેંગલમાં દેખાય છે ફ્રેમમાં. અને જ્યારે તમને ફ્રેમમાં દેખાવાનું ચાલુ થશે ને એટલે તમને એની અંદરનું જે કમ્પોઝિશન છે ને એ અલ્ટિમેટ આખું ઉભરીને બહાર આવશે. સેકન્ડ સ્કિલ વી નીડ ટુ ડેવલપ ઇઝ ઇમેજિનેશન એન્ડ ક્રિએટિવિટી. મેં તમને કહ્યું એ પ્રમાણે કે ઘણીવાર સાવ સામાન્ય વસ્તુ જેવી દેખાતી વસ્તુ છે પણ તમે એને ઇમેજિન કરો છો અને તમે એને અલગ જ એંગલથી ક્લિક કરો છો તો એ આખી વસ્તુ એકદમ અલ્ટિમેટ બહાર આવે છે અને બહુ મજા આવે છે તમને ફોટોગ્રાફ જોવાની. અને ત્રીજી વસ્તુ છે પોસ્ટ પ્રોસેસિંગ સ્કિલ. નાઉ ઘણીવાર આમાં ઘણા બધા મત મતાંતર છે. ઘણા બધા એવું કહે છે કે હું મારા ફોટોગ્રાફને પોસ્ટ પ્રોસેસ નહીં કરું, એમને એમ રાખીશ. બટ લેટ મી ટેલ યુ, પોસ્ટ પ્રોસેસિંગ અને ઓવર એડિટિંગ વચ્ચે બહુ થીન લાઈન છે. ઇનિશિયલ સ્ટેજમાં આપણે ફોટોગ્રાફી કરીએ છીએ અને પછી આપણે એને ઓવર એડિટિંગ કરવામાં મને મજા આવે છે. એક્સ્ટ્રા સેચ્યુરેટેડ કલર્સ અને યુ નો બહુ બધા મતલબ ઓરિજિનલ કલર બદલાઈ જાય ત્યાં સુધીનું આપણે એડિટિંગ કરતા હોઈએ છીએ, એને પોસ્ટ પ્રોસેસિંગ નથી કહેતા. પણ તમે ઘણી વાર જુઓ કે તમે જ્યારે રિયલમાં કોઈક વસ્તુ જુઓ છો એ એટલી સુંદર દેખાય છે અને જ્યારે કેમેરામાં ક્લિક કરો છો ત્યારે એ વસ્તુ જે આપણને દેખાય છે એટલી સરસ નથી દેખાતી. વોટ ઇઝ ધી રીઝન? રીઝન ઇઝ ધેટ કે હું જે વસ્તુ જોઉં છું ને એ કુદરતે બનાવેલા કેમેરા છે અને બિલીવ મી દેટ ઇઝ ધી વર્લ્ડ બેસ્ટ કેમેરા જે હજી સુધી માનવ બનાવી શક્યું નથી. કુદરતે જે કેમેરા બનાવ્યું છે, આપણે બહુ ડિટેલમાં ચર્ચા કરીશું, તો જેટલી ઝડપથી અપેરચર આપણી આંખ બદલી શકે છે ને એટલી ઝડપથી દુનિયાનો કોઈ કેમેરા અપેરચર બદલી શકતો નથી, બરાબર? એ બહુ આગળની વસ્તુ છે ટેકનિકલ. પણ વસ્તુ એ છે કે જો મને જે વસ્તુ આટલી સુંદર દેખાય છે એ કેમેરામાં અથવા મોબાઈલમાં એટલા માટે નથી આવતી
કારણ કે ઓટો મોડમાં છે મોબાઈલ એને લેન્સની એટલે કે કોમ્પ્યુટરાઇઝ અથવા તો કેલ્ક્યુલેટેડ વેથી એને જોવે છે એને ખબર નથી કે આપણે શું બતાવવું છે એટલા માટે પોસ્ટ પ્રોસેસિંગ એટલા માટે રિક્વાયરમેન્ટ એની છે કે તમે જે વસ્તુ જુઓ છો તમને જે કલર દેખાય છે એ કલર આમાં તમે લાવી શકો રાઈટ તો પોસ્ટ પ્રોસેસિંગ અને એ એવું નથી કે ડિજિટલ કેમેરામાં અથવા ડિજિટલ ફોટોગ્રાફીમાં જ પોસ્ટ પ્રોસેસિંગ આવ્યું છે ફિલ્મ કેમેરા જ્યારે હતા ત્યારે પણ પોસ્ટ પ્રોસેસિંગ થતું હતું છે બરાબર એટલે પોસ્ટ પ્રોસેસિંગ ઇઝ અ બિગ સબ્જેક્ટ અને એના વિશે તમે ઘણી બધી ચર્ચા કરી શકો છો પણ મારા મતે એવું છે કે પોસ્ટ પ્રોસેસિંગ એક લિમિટ સુધી કમ્પલસરી છે કોઈ પણ ફોટોગ્રાફને પોસ્ટ પ્રોસેસિંગ કર્યા વિના બહાર ના મોકલવો જોઈએ ભલે પછી એમાં તમારે કશું ચેન્જ કરવાની જરૂર ના પડે તો પણ તે છતાં એટલે મારું માનવું એવું છે કે એઝ અ ફોટોગ્રાફર આપણે કેમેરાને એકવાર પોસ્ટ પ્રોસેસિંગની એરણ ઉપર ચડાવવો જોઈએ અને પછી આપણને બધું ઓકે લાગે તો આપણે એને પછી આગળ વધારવું જોઈએ નાઉ બેક ટુ ડિફરન્ટ જોનર્સ ઓફ ફોટોગ્રાફી ફોટોગ્રાફી કેટલી કેટલી હોઈ શકે છે અને કઈ કઈ અત્યારે માર્કેટમાં ચાલે છે તો એમાં સૌથી પહેલી એવી છે કે સોશિયલ મીડિયા પર્પઝ ફોટોગ્રાફી જે એકચ્યુઅલી ફોટોગ્રાફી જોનર નથી પણ અત્યારે સૌથી વધારે લોકો પૈસા આમાં કમાય છે બરાબર લોકોને ઇન્સ્ટા ઉપર ફેસબુક પર પ્રોફાઇલ પિક મૂકો વોટ્સએપ ડીપી માટે અને સોશિયલ મીડિયા પર એમને ફોટોગ્રાફી શેર કરવા માટે તો તમે નહીં માનો એ લોકો પૈસા ખર્ચીને ફોટોગ્રાફી કરાવે છે સો એને હવે આપણે આજે નહીં તો કાલે આપણે ઈચ્છીએ કે ન ઈચ્છીએ આને એક ફોટોગ્રાફીનો અલગ જોનર તરીકે આપણે એક્સેપ્ટ કરવું જ પડશે દેન કિડ્સ ફોટોગ્રાફી બિલીવ મી કોઈ પણ માર્કેટની વાત કરો કિડ્સ આર મોસ્ટ પેઇંગ ક્લાયન્ટ્સ તમે એમના કપડાં લેવા જાઓ તો પણ તમારા કપડાં કરતાં મોંઘા આવશે એની ફોટોગ્રાફી તમારી ફોટોગ્રાફી કરતાં ઘણી મોંઘી મળે છે તમને સો યુ નો ન્યૂબોર્ન ફોટોગ્રાફી એ બહુ જ પૈસા કમાઈ આપે એવી વસ્તુ છે એના કરતાં વધારે છે કે બહુ આનંદ આપે એવી વસ્તુ છે જ્યારે તમે 3-4 કલાક નાનકડા બેબી સાથે સ્પેન્ડ કરો છો ને ત્યારે તમારે લિટરલી એના જેવા થવું પડે છે એને કમ્ફર્ટેબલ ફીલ કરાવવા માટે થઈને સો એ બહુ એમેઝિંગ અને એન્જોયેબલ એક્સપિરિયન્સ હોય છે દેન મેટરનિટી ફોટોગ્રાફી બેબી બમ્પ ફોટોગ્રાફીનો ટ્રેન્ડ છે જ તમને બધાને ખ્યાલ જ છે ઇનિશિયલી હેઝિટન્સ હતું પણ હવે એવું કંઈ હેઝિટેશન રહ્યું નથી પ્રી વેડિંગ ફોટોગ્રાફી ઇઝ મસ્ટ નાઉઅડેઝ હવે એવું છે કે મેરેજમાં સૌથી પહેલી વિધિ થાય છે પ્રી વેડિંગ ફોટોગ્રાફીની અને વિડીયોગ્રાફી પ્રોડક્ટ ફોટોગ્રાફી એવરી બિઝનેસ નીડ ધેર પ્રોડક્ટ ટુ બી ફોટોગ્રાફ પ્રોફેશનલી આ ફેક્ટ છે કારણ એમને વેબસાઇટ પર મૂકવું છે એમને એમેઝોન પર મૂકવું છે એમને બ્રોશર બનાવવા છે એમને કેટલોગ બનાવવા છે આ બધી વસ્તુ માટે એમની પોતાની પ્રોડક્ટની ફોટોગ્રાફી એ લોકો કરાવે છે અને દે પે વેરી હાઈ લેન્ડસ્કેપ ફોટોગ્રાફી આ આપણા માટેની ફોટોગ્રાફી છે આપણે ક્યાંય પણ જઈએ અને લેન્ડસ્કેપને કેવી રીતે જોઈએ છીએ અને એ વસ્તુને એ સીન છે એને આપણી સાથે કાયમ માટે સ્ટોર કરીને રાખવી છે લેન્ડસ્કેપ ફોટોગ્રાફી એ પણ એક સરસ મજાની છે અને ફરી એકવાર યાદ દેવડાવી દઉં કે તમે જેટલા બી ફોટોગ્રાફ જુઓ છો એ બધા ફોટોગ્રાફ્સ આપણે ક્લિક કરેલા આપણે ઇન ધી સેન્સ ફોટોટ્યુબના મેમ્બર્સે ક્લિક કરેલા લીધેલા છે પોર્ટ્રેટ ફોટોગ્રાફી અહીંયા મારો એક પોઈન્ટ નોર્મલી બધા માટે હોય છે કે જ્યારે તમે પોર્ટ્રેટ ફોટોગ્રાફી કરો છો તો યુ આસ્ક ફોર અ મોડેલ સુંદર દેખાતી અથવા સુંદર દેખાતો હેન્ડસમ દેખાતો કોઈ પુરુષ એટલે વી આસ્ક ફોર મોડેલ અથવા નાનકડું બેબી પણ પોર્ટ્રેટ ફોટોગ્રાફી એવું છે કે તમે લાઈફની મોમેન્ટ્સને એ જે વ્યક્તિના ચહેરા પર જે એક્સપિરિયન્સ છે જેમ કે અહીંયા આગળ બે અલગ અલગ એક્સ્ટ્રીમલી અલગ અલગ ફોટોગ્રાફ તમને જોવા મળે છે રાઈટ અને એમાં જે ગરડા દાદીમાનો ફોટો છે એમાં તમને લાઈફનું કેટલો બધો મોટો નિચોડ જોવા મળે છે એની રિંકલ્સ એમના ફેસ પરની રિંકલ્સ આ બધી વસ્તુ તમને એક સ્ટોરી કહી જાય છે રાઈટ સો if you are intending to learn anything from this webinar please learn this also ki photography mate sara ane sundar subject shodva evu zaruri nathi tame koi pan vyakti koi pan vastu no saras photograph click kari shako chho candid photography this is amazing thing this is my favorite genre candid photography etle manas same wala ne khabar ad na hoy ke eno photo click thai rahyo che ke eni dhun ma magan hoy ane tame eno photograph
ક્લિક કરી લો. તો આ મારો પોતાનો પાડેલો ફોટો છે અને આ લગભગ ચાર કલાક ભર બપોરે લગભગ 12-4 સુધી ફોટોગ્રાફી ચાલતી હતી, એ રમતી હતી અને હું ફોટો ક્લિક ક્લિક કરતો હતો, પણ મને બહુ મજા આવી ગઈ હતી. ધીસ વોઝ એન અમેઝિંગ એક્સપિરિયન્સ ફોર મી ટુ. ટીમ ફોટોગ્રાફ અથવા ઓફિસ ફોટોગ્રાફ, યુ નો, હવે જ્યારે તમે ક્રિએટિવ ફિલ્ડમાં હોય અથવા તમારી કોઈ એક ઓફિસની ટીમ હોય, તો તમે જ્યારે વેબસાઇટ તમારી બનાવો છો ત્યાં ટીમના ફોટો મૂકો છો, તમારા ક્લાયન્ટ્સને તમે કંઈ પણ બ્રોશર કે કંઈ મોકલો છો એની અંદર તમારી ટીમ જ્યાં ઇમ્પોર્ટન્ટ છે, ટીમ ફોટોગ્રાફી ઓફિસની અંદર. આ પણ મારી ક્લિક કરેલો ફોટોગ્રાફ છે. એટલે તમે એનો એ ઓફિસનું એટમોસ્ફિયર તમે એક ક્લિકની અંદર બતાવી શકો છો. તમે આ લોકોને જોશો ને તો તમને ખ્યાલ આવી જશે કે દે આર ઇન ક્રિએટિવ ફિલ્ડ. એટલે એક જ ફોટોગ્રાફમાં તમે આખી ઇમેજ બતાવી શકો છો. વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી જબરદસ્ત ટ્રેન્ડિંગ છે, બહુ એક્સપેન્સિવ છે પણ ટ્રેન્ડિંગ જબરદસ્ત છે. વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી, ટ્રાવેલ ફોટોગ્રાફી, બરાબર, તમે ટ્રાવેલ કરો છો અને ટ્રાવેલ કરતી વખતે તમારી પાસે ફોટોગ્રાફ ક્લિક કરવાના બે પર્પઝ હોય છે, એક મેમરીઝ અને એક સારી ફોટોગ્રાફી સ્ટોર રહે આપણી પાસે એના માટે, રાઈટ? તો ધીસ ઇઝ ધ ફોટોગ્રાફ આઈ ક્લિક ઇન અ મૂવિંગ કાર, બરાબર. તમને ગમે ત્યારે ગમે તે સરપ્રાઈઝ જોવા મળી જશે, ગમે ત્યારે કોઈ પણ સરસ વસ્તુ જોવા મળી જશે. યુ હેવ ટુ બી રેડી વાઇલ ટ્રાવેલિંગ ફોર ટ્રાવેલ ફોટોગ્રાફી. આર્કિટેક્ચરલ ફોટોગ્રાફી, એ પણ એક આખું એક અલગ જોનર છે. તમે એન્શિયન્ટ ગોથિક બિલ્ડિંગ છે, એન્શિયન્ટ બિલ્ડિંગ છે, ઇવન મોડર્ન આર્કિટેક્ચર છે, તમે એની ફોટોગ્રાફી ક્લિક કરી શકો છો. અને હવે તો એવું છે કે અલગ ઘણી બધી વેબસાઇટ એના માટે પે પણ કરે છે તમને. સ્ટ્રીટ ફોટોગ્રાફી, કન્ટ્રી વાઇઝ સ્ટ્રીટ ફોટોગ્રાફીના ડિફરન્ટ ડિફરન્ટ રૂલ્સ હોય છે. અમુક કન્ટ્રીમાં તમે અજાણી વ્યક્તિનો ફોટો ના ક્લિક કરી શકો, અમુક કન્ટ્રીમાં એવું છે કે યુ કેન ક્લિક એનીવન. તો આ જે સ્ટ્રીટ ફોટોગ્રાફી છે એમાં સૌથી સરસ વસ્તુ જે દેખાય છે ને એ પર્ટિક્યુલર શહેરની લાઇવલીનેસ જે છે ને એ આખો એમ્બિયન્સ. તમે સુરત જાઓ, સુરતની સ્ટ્રીટનો ફોટોગ્રાફી લો, અમદાવાદમાં કોઈ સ્ટ્રીટ જે ફૂડ સ્ટ્રીટ છે એની ફોટોગ્રાફી લો, ત્યાં તમને એ લાઇવલીહુડ જોવા મળશે, બરાબર છે? તો સ્ટ્રીટ ફોટોગ્રાફી એક અમેઝિંગ વસ્તુ છે, બહુ મજા આવે છે. ખાસ કરીને ઉત્તરાયણના આગલા દિવસે તમે રાત્રે જો સાંજે નીકળી પડો તો એકદમ રશ હોય છે. સૌરાષ્ટ્રમાં સાતમ આઠમના મેળામાં તમે નીકળી પડો તો એ રશની અંદર તમે ક્લિક કરતા રહો, તમને અમેઝિંગ ક્લિક્સ તમને મળશે કે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. એના સિવાય બીજા ઘણા બધા જોનર છે, જેને સાઇટ ફોટોગ્રાફી, એસ્ટ્રો ફોટોગ્રાફી છે, ફેશન ફોટોગ્રાફી છે, ફોટો જર્નલિઝમ છે કે જેના તો ઓફિશિયલી કોર્સિસ ચાલતા હોય છે, લાઇફસ્ટાઇલ ફોટોગ્રાફી, ઇન્ટિરિયર ફોટોગ્રાફી છે, એરિયલ ફોટોગ્રાફી, પોર્ટ ફોટોગ્રાફી અને લાસ્ટમાં ડોક્યુમેન્ટરી ફોટોગ્રાફી. હવે તમને એવું લાગે કે આટલી બધી છે તો આટલી પૂરી નથી થતી, આના સિવાય પણ ઘણા બધા જોનર્સ છે અને હજી નવા નવા જોનર્સ બનતા રહે છે. ઓકે, સો આ સ્લાઇડ આટલે અહીંયા પૂરી કરીએ છીએ આપણે. તો બિફોર મૂવિંગ ટુ ધી નેક્સ્ટ સ્લાઇડ, આઈ વુડ લાઈક ટુ વન્સ અગેન આસ્ક કે એવરીથિંગ ઇઝ ગોઈંગ ફાઇન, સ્મૂધ? Yes, sir, yes, it sir. is going all good. Yes. Okay, I'm sharing one more slideshow now. Fine. Screen visible? જેના માટે વર્ષોથી આપણે કરતા રહીએ અને અપગ્રેડ રહેતા જ રહેવું પડે. આઈ એમ સ્ટીલ લર્નિંગ, બરાબર. હવે મારો મુદ્દો એ છે કે વોટ ડુ યુ પ્રિફર, કે ભાઈ ફોટોગ્રાફી માટે મોબાઈલ ફોન, ઘણા એમ કે ભાઈ મોબાઈલ ફોન સારા, ઘણા કે કેમેરા સારા, શું સારું એની આપણે ચર્ચા કરીશું અને થોડી હું તમને ટિપ્સ પણ આપીશ કે ભાઈ આપણે કઈ જગ્યાએ શું વધારે બેનિફિશિયલ છે. એક નાનકડી એક્ટિવિટીનો પ્લાન આપણે કરીએ છીએ. એક્ટિવિટી હવે લાઈવ પર છે તો તમે કમેન્ટમાં લખી શકો છો, પણ એ એક્ટિવિટી એવી છે કે હું તમને અમુક ફોટોગ્રાફ્સ અહીંયા બતાવીશ
એ ફોટોગ્રાફ જોઈને તમારે ખાલી ગેસ કરવાનું છે કે આ મોબાઈલ ક્લિક છે કે કેમેરાથી ક્લિક કરેલો છે. અને ધોઝ હુ આર ઓલરેડી ઇન ધ મીટિંગ ગૂગલ મીટ, દે કેન સ્પીક, રાઈટ? સો એવરીવન કેન પાર્ટિસિપેટ ઇન ધીસ. આ એક ફોટોગ્રાફ છે, તમારે એ કહેવાનું છે કે મોબાઈલ છે, મોબાઈલથી ક્લિક કરેલો છે કે કેમેરાથી ક્લિક કરેલો છે. અને ફટાફટ એવરીવન મોબાઈલ, આઈ થિંક ઇટ ઇઝ મોબાઈલ. ઓકે, નાઉ ધીસ વન, આઈ થિંક કેમેરા. યસ, ઓકે, ધીસ વન કેમેરા. સ્ટારી નાઇટ છે, કેમેરા. કેમેરા, ફાઇન, સેમ. યસ, સેમ આન્સર, કેમેરા. રાઈટ, નાઉ ધીસ વન મોબાઈલ. મોબાઈલ, ઓકે, ધીસ વન મોબાઈલ. મોબાઈલ, ઓકે. ગેસિંગની સાથે સાથે તમે ફોટો પણ એન્જોય કરતા રહેજો. આની અંદર ઘણી બધી વસ્તુ આ સિલેક્ટ એટલા માટે કર્યા છે કે ઘણી બધી વસ્તુ એવી છે કે જે મને આમાં ગમે છે, એટલા માટે આ ફોટો સિલેક્ટ કર્યા છે. નાઉ ધીસ વન મોબાઈલ. મોબાઈલ, ફાઇન. આ મોબાઈલ, મેબી. યસ, મેબી. ધીસ વન સી ધી ક્લેરિટી ઓફ વેબ. વેબ, કેમેરા લાગે છે. કેમેરા, કેમેરા, ફાઇન. ધીસ વન કેમેરા. ગ્રેટ, ઓકે. આ તો મોબાઈલ ક્લિક લખેલું છે, આ પણ મોબાઈલ ક્લિક છે. હવે હું તમને એક સરપ્રાઈઝ આપું કે અત્યાર સુધી જેટલા પણ ફોટોગ્રાફ આપણે જોયા ને બધા મોબાઈલ ક્લિક છે. વાવ સર, ઓલ ધ ફોટોઝ વર સો ગ્રેટ. ઓલ ધ ફોટોગ્રાફ્સ વેર ક્લિક બાય અ મોબાઈલ. તો મારો પોઈન્ટ હું અહીંયા એ રીતે પ્રૂવ કરવા માંગુ છું કે મોબાઈલ થી તમે સારા ફોટોગ્રાફ લઈ શકો છો. આઈ હોપ આઈ એમ મેકિંગ માય પોઈન્ટ. તમે આ ફોટોગ્રાફ ડેફિનેટલી આ પણ મોબાઈલ થી ક્લિક કરેલા છે, આ ફોટોગ્રાફ પણ મોબાઈલ ક્લિક છે. હવે ઓકે, તો શા માટે મોબાઈલ થી? એટલે મારો જે મેઈન, મેં તમને કીધું શરૂઆતમાં, મારે જે અમુક ગેરમાન્યતાઓ જે સોલ્વ કરવી હતી એ હતી કે ભાઈ મોબાઈલ થી તમે સારા ફોટોગ્રાફ ક્લિક કરી શકો છો. જરૂર છે, તમારે ખાલી તમારી સ્કિલ ડેવલપ કરવાની, તમારું વિઝન ડેવલપ કરવાની, બરાબર? ઓકે, સૌથી પહેલા ઇમ્પોર્ટન્સ ઓફ લાઇટ. જો ફોટોગ્રાફ ઇઝ અ લેટિન વર્ડ, ફોટો મીન્સ લાઇટ અને ગ્રાફ મીન્સ ડ્રોઈંગ, ઇટ્સ અ ગ્રીક ઓર લેટિન વર્ડ. તો લાઇટ નું ડ્રોઈંગ છે, અને એટલા માટે લાઇટ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ ઇન અ ફોટોગ્રાફ. આપણે એની સેજ ચર્ચા કરીએ પછી આગળ વધીએ છીએ. લાઇટિંગ ઇઝ અ કી ફેક્ટર ઇન ક્રિએટિંગ સક્સેસફુલ ઇમેજ. કારણ એ છે કે લાઇટિંગ ખાલી બ્રાઇટનેસ ને ડાર્કનેસ ડિસાઇડ નથી કરતું, એ ટોન પણ ડિસાઇડ કરે છે. અહીંયા મારી સામે ઘણા બધા એક્સપિરિયન્સ પ્રોફેસર છે, એક્સપિરિયન્સ રાધર, જેને કહેવાય કે ઓલ્ડ એજ ના કહેવાય, પણ જેને કહેવાય એક્સપિરિયન્સ, જેને અબાઉ 40, જે લોકો અબાઉ 40 છે ને એ લોકોને કદાચ યાદ હોય તો કે નાના હતા ત્યારે દુકાનોમાં ખરીદી કરવા જતા, કપડાની દુકાનમાં મમ્મી સાથે કે બહેન સાથે કે ક્યારે બી, તો એ વખતની લાઇટિંગ અત્યારના શોરૂમની લાઇટિંગ જેવી નહોતી. તો એ વખતે શું કરતા હતા, કપડું લઈને એને બહાર લાવીને જોતા હતા. તો તમે, અને એ આજે પણ છે, આજે પણ છે, તમે કોઈ પણ ક્લોથ પરચેસ કરો છો એને વ્હાઇટ લાઇટ ની અંદર જુઓ છો, તમે એને વોર્મ વ્હાઇટ લાઇટ ની અંદર જુઓ છો, તમે ડે લાઇટ ની અંદર જુઓ છો, એ બધામાં એના કલર વેરી થતા દેખાય છે. એમ આઈ રાઈટ? તો યસ સર, યસ. તો લાઇટિંગ એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે તમે જુઓ, તમે એક જ જગ્યાએ સવારથી રાત સુધી રોકાવ છો અને એ જગ્યાનો કોઈ એક સબ્જેક્ટને સિલેક્ટ કરી લો, સવારે એને જુઓ, બપોરે એને જુઓ, સાંજે જુઓ અને રાત્રે જુઓ, તમે એની અંદર ડ્રાસ્ટિક ચેન્જીસ ઓન કલર એન્ડ વાઇબ્રન્સી, લ્યુમિનોસિટીમાં ઘણા બધા ચેન્જીસ જોવા મળશે. તમે એ એ પર્ટિક્યુલર સબ્જેક્ટનો કેવી લાઇટિંગમાં ફોટોગ્રાફ ક્લિક કરો છો ને,
એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ફોટોગ્રાફી શીખતા પહેલા સૌથી પહેલા શીખવાની જરૂર છે લાઇટિંગ. અને બિલીવ મી, લાઇટિંગ શીખવા માટે થિયરી કામ નથી કરતી, પ્રેક્ટિસ જ કામ કરે છે. તમે એક જ જગ્યાના 50 ફોટો પાડ્યા પછી તમને ઓટોમેટિકલી ખ્યાલ આવી જશે કે લાઇટિંગનું ઇમ્પોર્ટન્સ શું છે અને કઈ લાઇટિંગમાં કેવા ફોટો આવે છે. હવે આપણે થોડીક નજર આના પર કરીએ છીએ, કરીશું આપણે કે ટાઈપ્સ ઓફ કેમેરા કયા કયા હોય છે. મતલબ એવું છે કે મારી પાસે બજેટ નથી અને મારે ફોટોગ્રાફી સ્કિલ ડેવલપ કરવી છે, બરાબર છે. અત્યારે હું નોર્મલ ડીએસએલઆર કેમેરા લેવા જાઉં છું તો 30-35 હજાર નો કેમેરા અને પછી એમાં લેન્સીસની ભૂખ અલગ અલગ, એટલે એ પાછું અલગ થશે. મારી પાસે એટલું બજેટ નથી, મારે શું કહેવાય કે ફોટોગ્રાફી સ્કિલ ડેવલપ કરવી છે, તો મારી પાસે કઈ કઈ વસ્તુ અવેલેબલ છે અને બધાના ફાયદા અને ગેરફાયદા વિશે આપણે થોડીક ચર્ચા કરીશું. સૌથી ઇઝી અને હેન્ડી દેટ ઇઝ સ્માર્ટફોન. અત્યારે સ્માર્ટફોન એટલા બધા સરસ નીકળ્યા છે અને અત્યારે એ લોકોના જેને કહેવાય ને કે કેમેરા પણ એટલા બહુ સરસ હોય છે, તમે તમારી રેન્જની અંદર સરસ મજાનો ફોન લઈ શકો છો. સ્માર્ટફોનની મને સૌથી સારી વસ્તુ જે લાગે છે ને એ છે કે કાયમ આપણી સાથે હોય છે. કેમેરા બલકી હોય છે, તમારે સાથે લઈને ફરવાનું ને એને સાચવવાનું. સ્માર્ટફોનમાં એવી કોઈ જરૂર નથી, કેમ કે એ તો આપણી સાથે જ હોય છે. એની ટાઈમ યુ પિક આઉટ ધ ફોન, ક્લિક અ ફોટો એન્ડ પુટ ઇટ બેક, રાઈટ. તો સ્માર્ટફોન ઇઝ વન ગુડ ઓપ્શન. એના પછી આ કેમેરા બહુ આવતા હતા, પોઈન્ટ એન્ડ શૂટ, હજી પણ આવે છે પોઈન્ટ એન્ડ શૂટ કેમેરા. પોઈન્ટ એન્ડ શૂટ કેમેરાનો સૌથી સરસ પ્લસ પોઈન્ટ એ છે કે એમાં સેટિંગની ચિંતા તમારે કરવાની આવતી નથી. ડીએસએલઆર કરતા વધારે સારા પોઈન્ટ એન્ડ શૂટ કેમેરા એટલા માટે છે કે તમે બસમાં ક્યાંક ટ્રાવેલ કરી રહ્યા છો, ટ્રેનમાં ટ્રાવેલ કરી રહ્યા છો, અથવા બાય કાર તમે જઈ રહ્યા છો અને ઓલ ઓફ અ સડન કોઈક સરસ મજાની વસ્તુ તમને ક્રોસ કરે છે. જો તમારા હાથમાં કેમેરા હશે તો તમારે કંઈ જ કર્યા વિના સીધો ક્લિક કરો પોઈન્ટ એન્ડ શૂટ અને તમારી પાસે રિઝલ્ટ આવી જશે, રાઈટ. પોઈન્ટ એન્ડ શૂટની ઘણી બધી લિમિટેશન્સ છે, એટલા માટે એટલા બધા ચાલ્યા પણ નથી, પણ તે છતાં બી આઈ સ્ટીલ ફીલ. અને એક તો એ છે ને, પોકેટ ફ્રેન્ડલી છે ફાઇનાન્શિયલી અને સ્પેસ પણ પોકેટમાં જ રોકે છે, એક ખિસ્સામાં આવી જાય એટલી જગ્યા છે. ધેન કમ્સ ડીએસએલઆર. જે પહેલા એસએલઆર કેમેરા આવતા હતા, હવે ડીએસએલઆર ડિજિટલ થઈ ગયા, ડિજિટલ સિંગલ લેન્સ રિફ્લેક્સ. આનો સખત ક્રેઝ છે અત્યારે. એટલે અત્યારે એવું છે કે ઘણા ટીનેજર ખિસ્સા ખર્ચીમાંથી થોડા પૈસા બચાવીને 3-4 જણા પાર્ટનરશિપમાં ડીએસએલઆર કેમેરા પરચેસ કરે છે. ડીએસએલઆર કેમેરાના જે સૌથી નેગેટિવ પોઈન્ટ, જે મેઇન છે, એ છે કે તમને એક લેન્સથી ચાલતું નથી. તમે ડીએસએલઆર કેમેરા પરચેસ કર્યો, તમે એમાં પૈસા નાખ્યા, પછી તમારે લેન્સ પરચેસ કરતા જ રહેવા પડે, તમને સંતોષ નહીં થાય. સેકન્ડ થિંગ કે જ્યાં સોયથી કામ ચાલે છે ત્યાં તલવાર કામ નહીં કરે. ધેટ મીન્સ મારે જ્યાં નાનકડો એટલે 18-55 એક લેન્સ લગાવીને હું ફોટો ક્લિક કરું છું અને ત્યાં મને દૂર કોઈક સરસ મજાનું બર્ડ બેઠેલું દેખાય છે અને મારે એનો ફોટો લેવો છે તો મારે ઝૂમ લેન્સ ફિટ કરવો પડશે, એટલે લેન્સ ચેન્જ કરવો પડશે. અને ઇમિજિયેટલી લેન્સ ચેન્જ કરવાની માથાકૂટ આની અંદર રહે જ છે. એટલે એવું છે કે જ્યાં સુધી હું લેન્સ ચેન્જ કરીશ ત્યાં સુધી બર્ડ બેસી રહેશે કે નહીં એ મને ખાતરી નથી. એટલે ડીએસએલઆરના પ્લસ પોઈન્ટ એ છે કે એમાં બધા સેટિંગ આવે, એમાં રો ફાઇલ આવે છે, એની અંદર પોસ્ટ પ્રોસેસિંગ તમે ઇનબિલ્ટ આવે છે, એની અંદર ફોકસ મોટર આવે અને એમાં ઘણું બધું આવી શકે, ટોટલી એડવાન્સ વર્ઝન હોય છે, રાઈટ. હવે એના કરતા આગળ અત્યારે નીકળ્યા છે ધોઝ આર મિરરલેસ ડિજિટલ કેમેરા. મિરરલેસ ડિજિટલ કેમેરા એ આની અંદર તમે આ ડીએસએલઆર ની અંદર એક મિરર હોય છે જે તમે ક્લિક કરો ત્યારે મિરર આમ અપ જાય છે. આની અંદર મિરર હોતું નથી, એટલે એનો સાઉન્ડ, એનું વાઇબ્રેશન, એનું વેઇટ અને એનો ટાઈમ એ બધું મિરરલેસમાં બચી જાય છે. કોસ્ટલી આવે છે નો ડાઉટ, પણ મિરરલેસ અત્યારે સખત ટ્રેન્ડમાં છે. પ્રોફેશનલ ફોટોગ્રાફર્સ બધા કમ્પલસરી મિરરલેસ વાપરે છે. અને હવે તો એવું થઈ ગયું છે કે જ્યારે તમે પ્રી વેડિંગ ફોટોગ્રાફી કરવા જતા હો ત્યારે જે ક્લાયન્ટ છે એ પહેલા પૂછશે કે તમારી પાસે કયા ગિયર્સ છે, કયો કેમેરો છે, બરાબર. એટલે એ લોકોને પણ એટલું નોલેજ છે, એ લોકો પહેલા સર્ચ કરે છે કે કયા કેમેરાથી સારા ફોટા હશે. તો મિરરલેસ એ હાઈલી પ્રોફેશનલ કેમેરા છે, એમના માટે સારા છે. હવે મને ગમતા એક કેમેરા છે ને, એ આ છે બ્રિજ કેમેરા. સી, મને ઘણા બધા પૂછે છે સર મારે હવે કેમેરો લેવો છે, કયો લઉં. હું આ બ્રિજ કેમેરા એમને પ્રિફર કરાવું છું. બ્રિજ કેમેરા એ શું છે તો ફરી એકવાર, આ જે પોઈન્ટ એન્ડ શૂટ કેમેરા છે એ અને આ ડીએસએલઆર છે એ બંનેનું કોમ્બિનેશન બ્રિજ કેમેરામાં છે.
સરસ મજાની વસ્તુ એ છે કે DSLR કેમેરાના જેટલા બી સેટિંગ છે બધા બ્રિજ કેમેરામાં અવેલેબલ છે નંબર 1 નંબર 2 એક જ લેન્સ છે એમાં લેન્સ અલગથી ફિટ કરવાનો આવતો નથી અને એનું ઝૂમિંગ એટલું બધું આપે છે કે તમારે બીજા લેન્સની જરૂર પડતી નથી સો ઇફ યુ આર અ બિગિનર ફોટોગ્રાફર તમે મતલબ એમાંથી કમાવા નથી માંગતા એ સોર્ટ ઓફ વે હું તમને કહું છું કે તમે એને પ્રોફેશનલી યુઝ કરવા નથી માંગતા કમાવા નથી માંગતા અને તમે તમારા શોખ માટે લેવા માંગો છો તો DSLR કરતા બ્રિજ કેમેરા પર જવું વધારે સારું છે કારણ કે આ એનું ઝૂમિંગ છે એક યુટ્યુબ વિડીયો તમે જો સર્ચ કરી શકો અથવા તો હું સરને લિંક મોકલીશ P1000 નિકોનનો P1000 જે બ્રિજ કેમેરા છે ને એનું ઝૂમિંગ કેટલું છે એનો એક વિડીયો છે તમે ગૂગલ પર સર્ચ યુટ્યુબ પર સર્ચ કરજો P1000 ઝૂમિંગ તમારી અક્કલ કામ નહીં કરે મતલબ આટલું બધું ઝૂમિંગ છે તો દે આર અલ્ટિમેટ કેમેરા હા એની લિમિટેશન્સ છે હું એવું નથી કહેતો કે DSLR કરતાં ઘણા સારા પણ આપણે આપણા પર્પઝની વાત કરીએ તો બ્રિજ કેમેરા એ વધારે આપણે સિલેક્ટ કરી શકીએ છીએ ઓકે નાવ હવે વાત રહી કે ચલો મારે એક કેમેરા પરચેસ કરવો છે ઓકે હું મોબાઈલમાં ફોટા ક્લિક કરું છું મારે કેમેરા પરચેસ કરવો છે અથવા તો મારે એવો મોબાઈલ પરચેસ કરવો છે કે જેમાં સરસ ફોટો આવે તો આપણે શું ચેક કરતા હોઈએ સૌથી પહેલા મેગાપિક્સલ રાઈટ કેટલા મેગાપિક્સલનો કેમેરા છે આ મોબાઈલમાં અથવા આ કેમેરા એમ આઈ રાઈટ તો લેટ મી ટેલ યુ મેગાપિક્સલ ઇઝ અ મિથ આપણે હું તમને એક સિમ્પલ વસ્તુ કહું સોનીનો 10 મેગાપિક્સલનો મોબાઈલ હોય અને વિવોનો 30 મેગાપિક્સલનો મોબાઈલ હોય તો આઈ વુડ પ્રિફર સોની મેગાપિક્સલથી ફોટા સારા આવે એ જે માન્યતા છે એ હું નથી માનતો હા એનાથી ફેર પડે પણ મેગાપિક્સલ એ ઇમ્પોર્ટન્ટ નથી એટલું બધું શું ઇમ્પોર્ટન્ટ છે લેટ અસ સી વોટ ડુ યુ લુક ફોર વેન યુ બાય અ કેમેરા કેમેરા માટે સૌથી પહેલા કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખો તો સૌથી પહેલું અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે બજેટ એ નક્કી કરે એટલે તમે કેમેરા પર જોવા જશો તો બી તમે નક્કી કરશો મારે આટલા રૂપિયાની અંદર કેમેરા જોઈએ છે સેકન્ડ થિંગ કમ્સ સેન્સર સેન્સર પર સર્ચ કરશો તો આમ તો શું છે કે જે બ્રાન્ડ છે ને મોટી મોટી સારી સારી એમના સેન્સરને બધું બહુ સરસ જ હોય છે એટલે એમાં બહુ ડીપમાં જવાનું હતું નથી પણ મેગાપિક્સલ કરતા સેન્સર વધારે ઇમ્પોર્ટન્ટ હોય છે સેકન્ડ થિંગ ઝૂમિંગ જો તમે એક જ કેમેરો લેવાનો છો અને આગળ લેન્સમાં પરચેસ ખર્ચા નથી કરવાના કેમ કે લેન્સીસ હું તમને કહું કેમેરા કરતા ચાર ગણી કોસ્ટ લેન્સની હોય છે ઘણી વાર ઝૂમિંગ પણ ઇમ્પોર્ટન્ટ છે કે આપણો કેમેરો કેટલું ઝૂમ કરી શકે છે દેન કમ્સ રો ફોર્મેટ રો ફોર્મેટની અત્યારે ચર્ચા કરવાનો કોઈ મતલબ નથી રો ફોર્મેટ એ ફોટોગ્રાફનો એવો ફોર્મેટ છે કે જેને તમે પછીથી ઘણા બધા અંદર સેટિંગ ચેન્જ કરી શકો છો દેન ISO રેન્જ ISO રેન્જ પણ એક એવી વસ્તુ છે કે ઘણા કેમેરામાં ISO વધારો એટલે તમને અંદર ડોટ્સ દેખાવાનું ચાલુ થાય છે અને ઘણા કેમેરાની એક ખાસિયત હોય છે કે હાઈ ISOમાં કોઈ પણ પ્રકારનો નોઈઝ આવતો નથી પછી આ એક પોઈન્ટ આમ ઇગ્નોર કરવા જેવો તો નથી કે જે ઇઝી ટુ ઓપરેટ તમે જોજો કે ઘણા કેમેરા બહુ સરસ હોય છે પણ એનો જે યુઝર ફ્રેન્ડલી નથી હોતા એની અંદરના જે સેટિંગ્સ છે ને એ વધારે કોમ્પ્લિકેટેડ હોય છે તો ઇઝી ટુ ઓપરેટ હોવો જરૂરી છે દેન ઓબ્વિયસલી મેગાપિક્સલ્સ હું પિક્ચરમાં લઈશ પણ એ પછી લઈશું અને એના પછી નાના નાના અધર જે બીજા બધા ફીચર્સ છે એ એવા ફીચર્સ છે કે ભાઈ કેમેરા વાઇફાઈ એનેબલ છે કે નહીં ઓકે કેમેરાની અંદર ઓટો ફોકસ મોટર છે કે નહીં એ પણ એક બહુ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે જ્યારે તમે DSLR કેમેરા લો છો ત્યારે અંદર ઓટો ફોકસ મોટર છે કે નહીં આ બધી વસ્તુઓને જોઈને આપણા બજેટમાં સૌથી બેસ્ટ કેમેરા કયો છે એ આપણે નક્કી કરવું જોઈએ ઓકે હવે પાછી વાત કરીએ કેમેરા પરથી ફોટોગ્રાફ ઉપર સો આઈ એમ આસ્કિંગ વન મોર ક્વેશ્ચન ટુ યુ વોટ ઇઝ ધી બેસ્ટ ફોટોગ્રાફ તમારી દ્રષ્ટિએ બેસ્ટ ફોટોગ્રાફ કોને કહીશું એનીવન Am I live? Yes, sir, you are live. Okay. So, the people who would be answering would be visible in the YouTube's comment section, actually.
Okay, no problem. And you can also answer. Yes, a photograph that can convey the message or can reflect what the photographer's eye has tried capturing. Great thing. Great answer, let me tell you. Best photograph, but let me tell you, according to me and according to photographers, best photograph hota janati. There is no photograph called best photograph. There are good photographs. Kem ke best photograph haji aavse. In your photography journey, you are always waiting for the best photograph and which never comes. Am I making a point? तो बात करिए गुड फोटोग्राफ में. गुड फोटोग्राफ कौन है कहवाए? फर्स्ट थिंग इट इज प्लेजेंट टू दी आईज ऑफ अ व्यूअर. जोनार ने जोई ने तरत आम मजा आई जाए, करे यार बहुत सरस गुड फोटोग्राफ. घनी वार फोटोग्राफ प्लेजेंट नहीं होता पर जे परफेक्ट मैसेज कन्वे करता हो बराबर है. केविन कार्टर नो एक फोटोग्राफ हो स्ट्रगलिंग गर्ल एंड वल्चर जे सुदा आफ्रिका नी अंदर सुदान नी अंदर जारे दुष्काळ पड़े तो ने वक्त एक फोटोग्राफ एने पुलित्ज़र एवॉर्ड एने मळ्यो तो ए फोटोग्राफ प्लीजेंट टू दी आईज नहोतो पण ए बेस्ट फोटोग्राफ हतो केम के मेसेज एक ज फोटोग्राफ नी अंदर आखी स्टोरी कही जतो तो राइट. हवे एना पछीनो मारो पॉइंट अहींया आवे छे के गुड फोटोग्राफ ने अमे मे मारी रीते त्रण अलग अलग केटेगरी मां डिवाइड कर्या छे. एक तो ए छे के सब्जेक्ट सरस होय, फोटो टेक्निकली सारो ना होय. आ फोटोग्राफ तमे जुओ छो, मारा घरनो एक खिसकोलीनो बच्चू छे अने मारा दीकराना ए ज्यारे पण स्कूल थी आवे ने एना खिस्सामां घुसी जतुं अने पछी हुं एने बोलावुं एटले आवी रीते बहार जतुं. हवे आ तमे आ वस्तु छे ने मारी लाइफ टाइम मेमरी. दिस फोटोग्राफी इज वेरी क्लोज टू माय हार्ट. टेक्निकली बहु सरस फोटोग्राफ ना कहवाय पण सब्जेक्ट एटलो सरस छे के फोटोग्राफ जोवो गमे. घणी वार एवुं छे के फोटोग्राफ साव सब्जेक्ट साव ऑर्डिनरी होय पण टेक्निकली बहु सरस फोटोग्राफ होय अने ए छे आ फोटोग्राफ नी अंदर कशुं ज नथी. एक लीमडानुं पान छे अने एक वेब थ्रेड करोळियाना जाळानी एक तांतणो होय वेब थ्रेड एना ऊपर लटकेलुं छे. હવે લીમડાના સુકાયેલા પાનનો ફોટો કોણ પાડે? પણ તે છતાં આ મારો ફેવરિટ ફોટોગ્રાફ છે કારણ કે સબ્જેક્ટ ઓર્ડિનરી છે પણ ટેકનિકલી એકદમ સુપર ફોટો છે રાઈટ. અને ઘણીવાર એવું છે કે સબ્જેક્ટ બી બહુ સરસ સુંદર હોય છે અને ટેકનિકલી પણ ખૂબ સરસ હોય છે. તો મોર મતલબ આ પક્ષી એવું છે કે જે જોવું ગમે જ તમને. તો સબ્જેક્ટ બ્યુટીફુલ છે અને ટેકનિકલી પણ સરસ ફોટો છે. તો આને તમારા ફોટોગ્રાફને તમે ત્રણ રીતે ડિસ્ક્રાઇબ કરી શકો કે ભાઈ ટેકનિકલી છોડો, મારી પાસે મોબાઈલ છે, જેવો આવ્યો ફોટો મને બીજી વાર ચાન્સ નથી મળતો પણ આટલું સરસ વસ્તુ છે તો હું પાડી દઉં બરાબર. એના પછી પર્પઝ ઓફ ફોટોગ્રાફી, આપણે ફોટોગ્રાફી કયા પર્પઝથી કરીએ છીએ એ આમ છે ને. આ બધા બહુ નાના નાના પોઈન્ટ છે પણ મારી દ્રષ્ટિએ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તમારો પર્પઝ નક્કી નહીં હોય ને તો એ ફોટોગ્રાફીની કોઈ મજા જ નથી. ફર્સ્ટ ઇઝ મેમરી, સેકન્ડ હોબી, થર્ડ ઇઝ ક્રિએટિવિટી, દેન પ્રોફેશન. એ પ્રોફેશન ક્રિએટિવિટી અને પ્રોફેશન એકબીજા જોડે રિલેટેડ છે. અને અધરમાં કોઈ પણ બીજો પર્પઝ હોય જે તમારો કોઈ પર્ટિક્યુલર પર્પઝ હોય. તો ફોટોગ્રાફી કરતી વખતે પર્પઝ કમ્પલસરી આપણા મનમાં હોવો જોઈએ. જો હું મારી મેમરી માટે લઉં છું તો મારે બહુ ટેકનિકલી બહુ વિચારવાની જરૂર નથી, આ વસ્તુ મેં લઈ લીધી બરાબર છે. તો પર્પઝ ઇઝ ઇમ્પોર્ટન્ટ. આફ્ટર દેટ તમે કોના માટે ફોટોગ્રાફી કરો છો? તો હેવ યુ અર થોટ ઓફ ધીસ થિંગ? જ્યારે પણ તમે ફોટો ક્લિક કરો છો તમને ક્યારે એવો વિચાર આવ્યો કે આ ફોટો હું કોના માટે ક્લિક કરું છું? તો જો એને આપણે જોઈ શકીએ, ફર્સ્ટ ક્લાયન્ટ માટે પ્રોફેશનલ ફોટોગ્રાફી જે કહેવાય, આ પ્રોડક્ટ ફોટોગ્રાફી છે. જ્વેલરીની ફોટોગ્રાફી મેં કરેલી છે પણ મેં એક ક્લાયન્ટ માટે કરેલી છે. આની અંદર મારા માટે મહત્વનું એ નથી કે ફોટો મને ગમે એવો હોવો જોઈએ, મને સારો લાગે એ જરૂરી નથી. ક્લાયન્ટને જેવી રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે મારે ફોટો કમ્પલસરી પાડવો પડે. એમાં હું એમ કહું કે ના, આવો ફોટો વધારે સારો લાગશે એ નહીં ચાલે. કેમ કે એમને વેબસાઇટ પર મૂકવો છે, એમને બ્રોશરમાં કંઈ પણ મૂકવું છે, એડવર્ટાઇઝમાં મૂકવું છે, તો એમને એ રીતના ફોટોગ્રાફ જોઈશે.
સેકન્ડ, તમે બીજા કોક માટે તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ માટે ફોટોગ્રાફ ક્લિક કરી શકો છો. તો એ વખતે પણ તમારા ધ્યાનમાં એવું હોવું જોઈએ કે હું આના માટે ફોટો ક્લિક કરું છું, એટલે હું મારાથી બનતું સારું આપી શકું. અને ત્રીજી વસ્તુ, અમુક ફોટો તમે તમારા પોતાના માટે ક્લિક કરો છો. આ ફોટોગ્રાફ ચાલુ ટ્રેનમાં પાડેલો છે. ફોટોગ્રાફ કોકને ગમે કે ના ગમે એ મારા માટે ઇમ્પોર્ટન્ટ નથી, કેમ કે આ ફોટોગ્રાફ મેં મારા માટે પાડ્યો છે અને આ ફોટોગ્રાફ જ્યારે હું જોઉં, જેટલી વાર જોઉં એટલી વાર હું, એ ફેમિલી ટ્રીપ હતી અમારી, હું ત્યાં નોસ્ટાલ્જિયામાં પહોંચી જઉં છું કે યાર કેટલી મજા આવી ગઈ હતી, રાઈટ? એટલા માટે આ ફોટોગ્રાફ મારા માટે ઇમ્પોર્ટન્ટ છે. અને જ્યારે તમે તમારા પોતાના માટે ફોટોગ્રાફ ક્લિક કરો છો ને, ત્યારે એનો ચાર્મ આખો અલગ જ હોય છે. અને ત્યારે તમારે કોઈને બતાવવાનું હોતું નથી, કોઈને સારું લાગે ના લાગે ઇમ્પોર્ટન્સ તમારા માટે એટલું હોતું નથી. શું ક્લિક કરવું જોઈએ, મતલબ એવું છે કે આની અંદર કોઈ મને એમ પૂછે કે ફોટોગ્રાફ ક્લિક કરવા છે તો શું કરવું જોઈએ, કઈ વસ્તુના ફોટોગ્રાફ ક્લિક કરી શકાય? મારો જવાબ એક જ વાક્યનો હોય છે, ઓલમોસ્ટ એનીથિંગ. યુ કેન ક્લિક એનીથિંગ જે લીગલ અને એથિકલ હોય. ઇલીગલ અને ઇનએથિકલ કોઈ પણ વસ્તુને ક્લિક ના કરાય. એ સિવાય તમે ગમે તે વસ્તુને ક્લિક કરીને સારો ફોટો લઈ શકો છો. જેમ કેમાં આપણે થોડું જોઈએ, જેમ કે લેન્ડસ્કેપ છે, બરાબર છે? તમે લેન્ડસ્કેપ, તમને સરસ મજાની ફ્રેમ દેખાય, તમે ક્લિક કરી શકો છો. ટ્રીઝ, મીડોઝ એન્ડ આર્કિયોલોજીકલ મોન્યુમેન્ટ્સ. ટ્રી અને મીડો ભેગા થાય ને, એટલે જો એક બહુ સિમ્પલ રૂલ હું તમને કહી દઉં જે મારા અનુભવથી છે, તમારા ફોટોગ્રાફમાં ગ્રીન અને બ્લુ કલર આવ્યો ને, ગ્રાસનો અથવા પ્લાન્ટ્સનો ગ્રીન અને સ્કાયનો બ્લુ, એટલે એ ફોટો બિલીવ મી સરસ જ લાગશે. ઓકે, સી ગ્રીન એન્ડ બ્લુ તમને ફોટો ગમશે. આ મોબાઈલથી પાડેલો ફોટો છે. ધેન પોર્ટ્રેટ. પોર્ટ્રેટમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે એક્સપ્રેશન, આંખો. તમે સુંદર મોડલ હોવી જરૂરી નથી, આંખોમાં આખી વાર્તા કહી જાય પોર્ટ્રેટ. જો આ પોર્ટ્રેટ, તમે એની આંખો જ ખાલી ચેક કરો. ધેન એનિમલ્સ, બર્ડ્સ. ધેન નો સેકન્ડ ચાન્સ ક્લિક. એનો મતલબ શું છે કે તમને ઘણી વાર એવા ફોટા મળશે કે જેને તમે આ એક ક્લિક પડ્યો પછી ફરીથી એ તમને ચાન્સ જ નહીં મળ્યો ફોટો ક્લિક કરવાનો. યુ કેન સી ધીસ. પહેલા ફોટામાં ખિસકુલીનું બચ્ચું પોતે મોબાઈલના કેમેરાના લેન્સની અંદર જોવે છે. હવે આ ફોટો હું ગમે તેટલો સેટઅપ ઊભું કરું, મને એ ફોટો ફરીથી ક્લિક કરવા મળવાનો નથી. સો નો સેકન્ડ ચાન્સ ક્લિક એ મારી દ્રષ્ટિએ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એવે વખતે તમારે સરસ મોબાઈલ કે એવું કશું રાહ જોવાની નહીં. જો આપણી જોડે ઘણી વાર એવું બનતું હોય છે કે યાર મને ફોટો પાડવાનો ચાન્સ ના મળે, તો એવા મોકા મળે ત્યાં જે આવ્યું જે હાથમાં એનાથી ક્લિક કરી લેવું બેસ્ટ ઓપ્શન છે. થિંગ્સ અરાઉન્ડ અસ, આપણી આજુબાજુમાં એવી એવી વસ્તુઓ છે કે જેને તમે કલ્પના ના કરી શકો અને એના સારા ફોટા લઈ શકો. જેમ કે આ લીમડાનું પત્તું છે, બલ્બનો ફિલામેન્ટ છે. હવે બલ્બના ફિલામેન્ટના કોણ ફોટા પાડે, પણ તમે એને ક્લિક કર્યા પછી તમને મજા આવશે જોવાની. લાઇટનિંગ અને લાઇટ પેઇન્ટિંગ. લાઇટ પેઇન્ટિંગ અને લાઇટનિંગ એ મોબાઈલથી પણ હવે તો ક્લિક કરી શકાય છે, માટે ડીએસએલઆરની જરૂર નથી. ઇનફેક્ટ આ જે પહેલો ફોટો છે ઉપરનો લાઇટનિંગનો, એ મોબાઈલ ક્લિક છે, તો તમે એ પણ એક સરસ મજાના ફોટા ક્લિક કરી શકો છો. ઇઝીલી અવેલેબલ થિંગ્સ અને રેરલી અવેલેબલ થિંગ્સ. ઘણીવાર આજુબાજુ એટલી બધી સરસ સરસ વસ્તુઓ, એટલા બધા સરસ સરસ તમને કોમ્પોઝિશન મળી રહેતી હોય છે, ફ્રેમ મળી રહેતી હોય છે, અને ઘણીવાર એવું છે કે તમને રેરલી અવેલેબલ. બીજા નંબરનો ફોટો જુઓ, દેટ ઇઝ પ્રેઇંગ મેન્ટિસ. મારા ઘરના રસોડામાં હતું અને મને આરામથી લગભગ અડધો કલાક સુધી ફોટોગ્રાફી કરવા દીધી હતી એણે, રાઈટ? તો તમને આવા ચાન્સ મળતા હોય તો તમે એને ક્લિક કરી લેવા જોઈએ. અને એ સિવાય ઘણી બધી વસ્તુઓ છે કે જે તમે ક્લિક કરી શકો. ઓલવેઝ રિમેમ્બર, એથિકલ અને લીગલ હોવું જરૂરી છે. ઓકે, આજે આપણે એક અહીંયા ભેગા થયા છે, તો હું તમને એક ટીપ, એક કંઈક શીખવાડીને જઈશ. અને આજનું લર્નિંગ છે, એક સરસ મજાનો રૂલ છે ફોટોગ્રાફીનો,
હું તમને બતાવીને જઈશ. એક તમારા કેમેરાની પોઝિશનમાં માઇનર ચેન્જ કરો તો એનાથી કેટલો મોટો ફેર પડી જાય છે એ હું તમને બતાવવા માંગુ છું. ઓકે, ઇન્ટરેક્શન બહુ વધારે પોસિબલ નથી થતું એટલે હું એને ફ્લોમાં જ જવા દઉં છું. આ એક ફોટો છે અને ગર્લનો ફોટો છે અને સરસ મજાનો ફોટો છે, બરાબર. આ બીજો ફોટો છે, સેમ ગર્લ સેમ ફોટો. કયો સારો છે, એ અથવા બી? તો તમે ધ્યાનથી જોશો તો મને અત્યાર સુધી આમાં મેક્સિમમ જે ફીડબેક મળ્યા છે એમનું કહેવું એવું છે કે બી ઇઝ બેટર, એ કરતા બી વધારે સારો. જો ફોટોગ્રાફ બંને સેમ છે, સેમ ગર્લના સેમ પોઝિશનમાં છે, સામાન્ય મુવમેન્ટમાં ફેરફાર છે, બી સારો છે. બી કેમ સારો છે? તો એની પાછળનું એક લોજિક છે જે તમે તમારા મોબાઈલમાં, તમારા કેમેરામાં, બધામાં યુઝ કરી શકો છો, અને એ છે રૂલ ઓફ થર્ડ. હવે આ ફોટો જુઓ, આ ફોટામાં કંઈ ખાસ નથી, રોડ છે ને એક કાર છે, પણ તમારા મોબાઈલમાં કે તમારા કેમેરામાં ગ્રીડ લાઇન્સ બનતી હોય છે, બે આડી અને બે ઊભી. ફરી એકવાર, બે આડી અને બે ઊભી, એટલે એ ફ્રેમના ટોટલ 9 ભાગ બને છે. અને એના જે ઇન્ટરેક્શન પોઈન્ટ છે એ ઇન્ટરેક્શન પોઈન્ટ ઉપર તમે સબ્જેક્ટ રાખો છો, અને જો ઇન્ટરેક્શન પોઈન્ટ ઉપર સબ્જેક્ટ નથી પોસિબલ થયો તો ગ્રીડ લાઇન ઉપર રાખો છો, તો એને રૂલ ઓફ થર્ડ કહેવાય છે. એટલે કે ફ્રેમના 3 ભાગ કરો આડા, 3 ભાગ ઊભા કરો, અને કોઈ પણ એક ભાગ ઉપર ઇન્ટરેક્શન પોઈન્ટ ઉપર સબ્જેક્ટને મૂકો. આ જ કારનો ફોટો મેં કારને સેન્ટરમાં લઈને મૂક્યો હતો, આટલો સરસ ના દેખાત, પણ એ સાઈડમાં છે એટલા માટે સરસ દેખાય. હવે નોર્મલી એવું છે કે તમે કોઈ પણ ફોટોગ્રાફ ક્લિક કરો તો સબ્જેક્ટને સેન્ટરમાં રાખો છો, જરૂરી નથી. શું કરવાનું? જો સબ્જેક્ટ રાઈટ સાઈડ ફેસિંગ છે, જો આમાં કાર છે રાઈટ સાઈડ ફેસિંગ છે, એટલે એને મેં લેફ્ટ સાઈડ પોઝિશન કરી છે. કાર જો લેફ્ટ સાઈડ ફેસિંગ હોત તો એને મેં રાઈટ સાઈડ પોઝિશન કર્યું હોત, અને કાર જો ફ્રન્ટમાં મારી સામે એનું ફેસિંગ હોત તો એને મેં સેન્ટરમાં કર્યું હોત. રૂલ ઓફ થર્ડ ઇઝ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એન્ડ ધ વેરી ફર્સ્ટ રૂલ ફોર ધ કોમ્પોઝિશન. જુઓ, હવે તમે જોશો આ સ્પૂનબીલ છે, એની પોઝિશન જુઓ, રૂલ ઓફ થર્ડ ગ્રીડ લાઇનની ઉપર જ છે. એ ડાબી બાજુ ફેસિંગ છે એટલે એને ડાબી બાજુ સ્પેસ દેખાય છે, સ્પેસ દેખાય છે એટલા માટે એ ફોટો આપણને જોવો ગમે છે. હવે આ જ જો સ્પૂનબીલ સેન્ટરમાં હોત અથવા તો એક્સ્ટ્રીમ લેફ્ટમાં હોત તો આ ફોટો આટલો સરસ ના દેખાતો હોત. સેમ વે ધીસ કેટલીગ્રેટ ઓન ધ ગ્રીડ લાઇન. કોક વાર એવું બને કે આપણે સેન્ટરમાં લેવાઈ ગયો છે ફોટો અને પછી એને રૂલ ઓફ થર્ડ કરવો છે તો એને તમે ક્રોપ કરી શકો છો. નાઉ સી ધીસ, આ મારી ઉદયપુર રાઈડનો ફોટો છે, અને બિલીવ મી એ વખતે હું પણ એટલું બધું ફોટોગ્રાફી નહોતો જાણતો, અને મારો ફ્રેન્ડે ફોટો પાડ્યો એને તો કંઈ ખબર જ નહોતી. હવે આ છે ને રૂલ ઓફ થર્ડ ફોલો કરે છે. જુઓ, બુલેટની હેડલાઇટ એક્ઝેક્ટલી તમને ક્યાં મળે છે? ગ્રીડ લાઇન ઉપર. પણ આ ફોટો અહીંયા મેં નો લખ્યું છે, મને ના સારો લાગે, કારણ એ કે પાછળની બાજુ જગ્યા છે, મારે જગ્યા જોઈતી હતી એકચ્યુઅલી આગળની બાજુ, જે સાઈડ આપણો ફેસ છે એ સાઈડ જગ્યા હોય. જેમ કે આ ફોટો ફરી વાર જુઓ, આમાં ગ્રીડ લાઇન ઉપર છે પણ આમાં આગળની બાજુ જગ્યા છે. સો હવે પછી તમે એક કામ કરજો, જે કંઈ પણ ફોટો ક્લિક કરો છો એમાં સબ્જેક્ટનો ફેસ લેફ્ટ સાઈડ હોય તો એને રાઈટ સાઈડ પર રાખીને ફોટો ક્લિક કરવાનો, અને ફેસ લેફ્ટ રાઈટ સાઈડ હોય તો એને લેફ્ટ સાઈડ પોઝિશન કરીને ફોટો ક્લિક કરજો, અને સાથે સેન્ટર પણ કરજો, અને પછી તમે ડિફરન્સ જોશો તો તમને ખ્યાલ આવશે. આ રૂલ ઓફ થર્ડ એ મારું પોતાનું ઇન્વેન્શન નથી, અને જે લોકોએ ફોટોગ્રાફીના કોમ્પોઝિશનના રૂલ બનાવ્યા છે ને એ લોકોએ બહુ બધું વિચાર કરીને, બહુ બધા એક્સપિરિયન્સ પછી બનાવ્યા છે, એન્ડ વી શુડ ફોલો. જો આની અંદર તમે આ બોટ જુઓ, રૂલ ઓફ થર્ડ, ઓકે, જે જગ્યાએ સિમેટ્રી આવે છે, સિમેટ્રી ઇન ધ સેન્સ કે રિફ્લેક્શન છે, તો એમાં રૂલ ઓફ થર્ડ કામ નહીં કરે, એને સેન્ટરમાં રાખવો પડશે. આ જુઓ, અહીંયા પણ સિમેટ્રી છે, ઉપર જે પહાડ ને જે છે ડુંગરો એનું રિફ્લેક્શન નીચે પાણીમાં પડે છે, સિમેટ્રી હોય ત્યાં એને સેન્ટરમાં રાખીશું. સો એમ આઈ ગોઈંગ રાઈટ? બરાબર જઈ રહ્યું છે એવરીવન? યસ સર, વન્ડરફુલ સેશન વી આર એન્જોયિંગ.
Yes, thank you. Thank you very much. Now, convey Karish rule of third ma. તમે જે હમણાં કન્વે કર્યો સાહેબ, જે સાઈડ ફેસિંગ હોય એ એ બાજુ સ્પેસ વધારે રાખવી ફોટોમાં. મેં ક્યાં કેવો રેફરન્સ એક વાંચેલો છે સાહેબ કે, અને મને પોતાને બી એ ફીલ થયું, તમે જે ઓલો પેલો બાઇક નો ફોટો દેખાડ્યો જેમાં રૂલ ઓફ થર્ડ માં થોડું ઓપોઝિટ રીતે ક્લિક થયો હતો, યસ યસ યસ, ટેન્શન ટુ ધ વ્યુઅર્સ એ ટાઈપ ઓફ પરફેક્ટલી, ધેટ ઇઝ ધેટ ઇઝ પરફેક્ટ, ટેન્શન ઉભું કરે છે કે શું થશે એમ. જો ખરેખર આર્ટ ની દ્રષ્ટિએ જોઈએ તો જો ઓપોઝિટ કરો રૂલ ઓફ થર્ડ નું તો ઇટ ક્રિએટ્સ ટેન્શન, આવું મેં અનુભવ્યું, ક્રિએટ્સ ટેન્શન. એટલે એને હું કદાચ સાદી ભાષામાં કહું ને સર, તો હું જે બાજુ ઉભો છું ત્યાં સામે દિવાલ આવી ગઈ છે. હા હા, રાઈટ રાઈટ. મારે મારાથી અડધો ફૂટ દૂર આમ દિવાલ હોય તો એ કેવું સફોકેશન જેવું ફીલ થાય. એટલે આગળ સ્પેસ એટલા માટે જરૂરી છે, ધેટ ઇઝ પરફેક્ટ વે. બરાબર છે સાહેબ? યસ સર, થેન્ક યુ વેરી મચ. ચાલુ કરીશું. આઈ હોપ કે તમને લોકોને બધાને મજા આવી હશે. હવે એવું છે કે નાવ ફોટોટ્યુડમાં અમે લોકોએ જે જે પણ નોર્મલ જેને કહીએ ને કે ખાસ કરીને ટીનેજર્સ જે લોકો ગમે ત્યાં મોબાઈલ લઈને ક્લિક કરતા હોય છે, એમને સારી ટ્રીક શીખવાડવા માટે એક બેઝિક ઓનલાઈન ફોટોગ્રાફી કોર્સ ડેવલપ કરેલો. અને લકીલી એમાં ટીનેજર્સ તો દૂર રહ્યા, પણ મારી બેચની અંદર આર્કિટેક્ટ્સ, ડોક્ટર્સ, સાયકોથેરાપિસ્ટ એવા બધા પ્રોફેશનલ્સ જોઈન થાય છે. અને આ કોર્સમાં ખૂબ મજા આવી છે લોકોને, એના ફીડબેક્સ બી બહુ બધા સરસ મળ્યા છે મને, અને મેં લગભગ એની 5-6 બેચ પૂરી કરી છે. ઓકે, 10 અવર્સ પર ડે, 1 અવર, એવો 10 અવર્સનો એક કોર્સ છે, ઓનલાઈન છે. એની બધી ડિટેલ તમને આ નંબર ઉપર મળી જશે. એટલે તમે એમાં, તમારી પાસે DSLR છે, તમારી પાસે મોબાઈલ છે, અને તમારે તમારી ફોટોગ્રાફી સ્કિલને અપગ્રેડ કરવી છે બેઝિક લેવલે, અને બેઝિક લેવલ છતાં પણ ઘણું સારું તમે કરી શકો એવી રીતના, તો એના માટે એનું એક સરસ પ્લેટફોર્મ છે. અને સરની પરમિશનથી અહીંયા હું આ શેર કરું છું. કોર્સ કન્ટેન્ટ છે જેની અંદર હું ઇન્ટ્રોડક્શન છે, ફોટોગ્રાફીનો મિનિંગ અને વર્ક્સ, લાઇટની ઇફેક્ટ, એક્સપોઝર ટ્રાયંગલ, ફોકસ, કમ્પોઝિશન રૂલ, પોસ્ટ પ્રોસેસિંગ, એ બધી વસ્તુ શીખવાડવાનો છું. એટલે ક્યાંય પણ એવું નહીં કે બેઝિક કોર્સની અંદર તમે અડધેથી અટકી ગયા. બેઝિક કોર્સની અંદર તમને A to Z બધું જ બેઝિકમાં તમને શીખવાડવા મળશે, જેથી કરીને તમારો કેમેરો, મોબાઈલ કેવી રીતે પકડવો થી લઈને કેવી રીતે પોસ્ટ પ્રોસેસિંગ કરવું બધું અંદર આવી જાય છે. અને આફ્ટર કમ્પ્લીશન ઓફ ધીસ કોર્સ હું આ રીતના સર્ટિફિકેટ પ્રોવાઈડ કરું છું, અને સર્ટિફિકેટની અંદર પાર્ટિસિપન્ટના જ પાડેલા ફોટોગ્રાફને અંદર હું ઇન્ક્લુડ કરું છું. અને જો આ ભાવનગર કોલેજ માટે એક સ્પેશિયલ મારી એ ઓફર છે કે ફ્યુચરમાં ઓફલાઈન જ્યારે કોલેજ સ્ટાર્ટ થાય છે ને, મીડિયા સેલ અથવા ત્યાં આગળ સ્ટુડન્ટ્સને એવી ઇન્ટરેસ્ટ છે કે ના આપણે આવું કંઈક અહીંયા ઓફલાઈન કરીએ, જેને લર્નિંગ, જેને સેશન, 2 દિવસનું કંઈક સેશન કરવું હોય, તો આઈ વુડ બી હેપી ટુ વિઝિટ યોર કોલેજ, અને આપણે ત્યાં એક નાનકડા મજાનું ટ્રેનિંગ સેશન ગોઠવી શકીએ છીએ, જેથી કરીને જે લોકોને ફોટોગ્રાફી થોડી પણ આગળ વધી છે, કેમ કે આગળ જઈને સેલ્ફ લર્નિંગ માટે બી બેઝિક આપણને ખબર હશે તો સેલ્ફ લર્નિંગ બહુ ઈઝી થઈ પડશે, રાઈટ? તો એના માટે તમે મને ગમે ત્યારે ફોન કરો, આપણે ગોઠવણ કરી શકીએ છીએ. તો રાઈટ નાઉ આઈ એમ એન્ડિંગ માય સેશન ઓવર હિયર. Q&A પર આપણે વાત કરીશું, અને હું પ્રેઝન્ટેશન અહીંયા પૂરું કરું છું. તમારા ફીડબેક્સ બહુ જરૂરી છે મારા માટે, પ્લીઝ. It was a wonderful session, sir. We really enjoyed. To be very frank, online platforms upar ek you can say ke je audience ne banavi rakho e prakar nu ek session provide karvu, it is a quite challenging task, kem ke apde 1-to-1 sam same contact ma nathi hota. એટલે એક વન સાઇડ કોમ્યુનિકેશનમાં એક સાચો પોઈન્ટ કન્વે કરવો એ બી એક પ્રેઝન્ટેશનના માધ્યમથી, ઇટ ઇઝ અ ગુડ
really good skill કે જે એક્સપિરિયન્સ ટીચર પણ મેળવવા માટે પ્રયત્ન કરતા હોય છે. એટલે અમે તો ઘણા સમયથી આ પેન્ડેમિક ને કારણે ઓનલાઈન ટીચિંગ જ કરીએ છીએ. અમે જાણીએ છીએ કે એ કેટલું ડિફિકલ્ટ ટાસ્ક છે, પણ છતાં ઇવન આઈ પર્સનલી આઈ વોઝ કન્ટિન્યુઅસલી વોચિંગ, અને મને ઈચ્છા નથી થઈ કે હું કઈ હેડફોન કાઢીને કોઈ બીજું કામ કરું. ઇવન ધો સમ પોઈન્ટ્સ આઈ વોઝ ફેમિલિયર વિથ, પણ છતાં મને મજા આવી બીકોઝ ધ વે યુ હેવ કન્વેડ ધ સેશન. એન્ડ આઈ એક્સપેક્ટ કે જેટલા બી વ્યુઅર્સ છે આપણા, ઇન્ક્લુડિંગ ધ મીડિયા સેલ, એ લોકો તો કન્ટિન્યુઅસલી આવા વર્ક કરતા હોય છે, એટલે એ લોકોને અપગ્રેડેશન ડેફિનેટલી મળ્યું હશે તમારા ઇનપુટ્સથી. આઈ વુડ લાઈક ટુ રિક્વેસ્ટ નાવ ટીમ મીડિયા સેલ ટુ જસ્ટ કન્વે એની ક્વેશ્ચન્સ ઇફ યુ હેવ રિસીવ ફ્રોમ ધ પાર્ટિસિપન્ટ્સ, અથવા તમને પોતાને હોય કોઈ ક્વેશ્ચન તો બી આપણા એક્સપર્ટ સાથે પ્લીઝ હેવ અ ટોક. એમણે જે સમય આપ્યો છે એનો આપણે મહત્તમ ઉપયોગ કરીએ અને મહત્તમ કંઈક મેળવીને આજે છૂટા પડીએ. થેન્ક યુ પૂર્વાંગ સર ફોર યોર કાઇન્ડ વર્ડ્સ, એન્ડ આઈ ટોટલી એગ્રી વિથ ઇટ ધેટ બે મિનિટ હેડફોન કાઢીને કંઈક બીજું કામ કરવાનું મન નહોતું થતું. મેં તો ઘણા સેશન આવી રીતે લાઈવ સ્ટ્રીમ કરાવેલા છે એટલે બધામાં હું તો પ્રેઝન્ટ હોવ જ છું, પણ આમ આજે આમ અંદરથી પ્રેઝન્ટ હતી કે સર શું શું બોલે છે બધી વાત. આમ હું ફોટોગ્રાફીમાં આટલી બધી નથી ઇન્ટરેસ્ટેડ, પણ તોય સાંભળતી દરેક વાત. ફોટોઝ એટલા ઇન્ટરેસ્ટિંગ હતા જોવામાં કે આમ એની પાછળ શું મેસેજ હશે ફોટોગ્રાફરનું એ જોવામાં વધારે આમ હેપીનેસ ફીલ થતી હતી. બાકી સર અમે આ યુટ્યુબ પર કમેન્ટ આવી હશે અને આ યુટ્યુબ પર રહેશે વિડીયો, તો એમાંથી જે તમને ક્વેશ્ચન આવશે અમે પૂર્વાંગ સર કે હું ડાયરેક્ટલી તમને સેન્ડ કરાવી આપીશ, કેમ કે ડાયરેક્ટલી ટુ વે કન્વર્ઝેશન અત્યારે નથી પોસિબલ. બાકી સર મને ફીડબેક આવ્યા છે વોટ્સએપમાં ઘણા કે સેશન ખૂબ સરસ હતો, ઘણા ટેકનિકલ ટર્મ્સ હતા જે સરે બહુ કોમન વર્ડમાં સારી રીતે એક્સપ્લેન કર્યા જેથી અમને બધાને સમજાઈ શકે. મે આઈ ઇન્ટરપ્ટ યુ ઇન બિટવીન? યસ યસ શ્યોર સર. ઓકે, મારો સર જે આ ઓનલાઈન જે કોર્સ છે ને 10 દિવસનો, એ આખો મેં ડિઝાઇન કર્યો છે. ઓકે, અને એમાં મેં સૌથી ઇમ્પોર્ટન્ટ એ વસ્તુ ધ્યાનમાં રાખી છે કે ટેકનિકલ જાર્ગન જેટલા છે ને એકદમ કોમન વેમાં મેં રાખ્યા છે. મને ખબર છે કે હવે મારે ફોટોગ્રાફી શીખવી છે તો યુટ્યુબ પર ઘણા વિડીયો છે, પણ હું શું કરું છું કે એને સમજી નથી શકતો. આખો કોર્સ એવો છે કે સામાન્યમાં સામાન્ય વ્યક્તિ છે ને બહુ ઇઝીલી સમજી શકે. તો ધેટ ઇઝ ધ પ્લસ પોઈન્ટ ઓફ ફોટોટ્યુડ, લેટ મી ટેલ યુ. થેન્ક યુ સો મચ ફોર ઓફરિંગ ધેટ. કેમકે અમારા ઘણા બધા ફ્રેન્ડ્સ ને એ બધા છે જે ફોટોગ્રાફીમાં ખૂબ ઇન્ટરેસ્ટેડ છે. ઇનફેક્ટ તમે એક ઇવેન્ટ રાખવાનો ઓર્ગેનાઇઝ પણ વિચારતા હતા ફોટોગ્રાફીની, મેં તમને શાયદ વાત કરી હતી, પણ એને પેલા વિચારતા હતા કે તમારી જેવું કોઈક હોય જે મતલબ થોડુંક સારું જ્ઞાન આપી દે તાકે આમ આવું એક વિઝન ક્રિએટ થઈ જાય અમારા સ્ટુડન્ટની વચ્ચે છે. અને આઈ એમ શ્યોર કે ડેફિનેટલી વિઝન ક્રિએટ થયું હશે જેટલા બધાએ જોયું હશે એટલાથી. અને આઈ હોપ સો થેન્કફુલ સર કે તમે આવ્યા અને યુ ગેવ યોર વેલ્યુએબલ ટાઈમ એન્ડ નોલેજ ટુ અસ. It's always my pleasure. મને બહુ મજા આવી, સિરિયસલી મને બહુ મજા આવી. સર એક ઓફ ધ રેકોર્ડ એક પોઈન્ટ શેર કરીશ તમારી સાથે. આપની સાથે જે કામ કરે છે ધવલ, હી ઇઝ અ વેરી ગુડ ફ્રેન્ડ ઓફ માઇન. યસ, આઈ નો. આપણી ઓળખાણ પણ એવી રીતે થઈ હતી. બિલકુલ. અને એ જ વખતે આઈ જસ્ટ આસ્ક અબાઉટ યોર ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ કે સાહેબ જો ઇન્સ્ટાગ્રામ પર હોય એક્ટિવ તો પ્લીઝ શેર કરો, એટલે આઈ જસ્ટ ફોલોડ યુ ઓન ધેટ. અને જે જે મેઇન મુદ્દો થયો, એટલે આઈ વોઝ જસ્ટ વન્ડરિંગ કે ભાઈ સાહેબનું કામ આટલું બધું છે તો આમાં પોસ્ટ કેમ આટલી બધી ઓછી છે ઇન્સ્ટાગ્રામમાં, અને એ ડાઉટ હું તમને પૂછવાનો હતો રૂબરૂ, પણ હવે નહીં પૂછું. એનું રીઝન છે કે મેં સ્લાઇડ જોયા પછી એમ થયું કે ધીસ શુડ નોટ બી પોસ્ટેડ ફોર ફ્રી. આ ફ્રીમાં કોઈને જોવા ન મળવો જોઈએ આ ફોટો. ના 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 ના. એટલું મને સારા કલેક્શન સાહેબ તમે મૂક્યા છે પ્રેઝન્ટેશનમાં, કે જેને એક સ્લાઇડ અત્યારે સમયની જે લિમિટેશન છે એના કારણે આપણે સ્લાઇડ ઘણી બગાડવી પડી તમારે, પણ એ એક ખાલી સ્લાઇડ તમે 5 મિનિટ મૂકી રાખો તો બી એ ઓછો સમય હતો કે ફોટોને ખરેખર જોવા માટે અને સમજવા માટે. જેને જેને વ્યૂ છે ફોટોગ્રાફીનો એ ખરેખર સમજી શકશે કે વાય ધીસ પિક્ચર હેઝ બીન કેપ્ચર્ડ ઇન ધેટ વે. Yes sir. And I expect more posts from you online to continuously let me, follow. Let me tell you one thing sir. Actually, એનો જવાબ હું તમને સાચો આપી દઉં કે I am in multiple business. એક તો હું
કોમ્પિટિટિવ એક્ઝામ્સ જેટલી બી છે હું સ્ટાફ સિલેક્શન સુધીનું મેથેમેટિક્સ એટલે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ અને રીઝનિંગ બે ભણાવું છું. અને એની અંદર બી આઈ કેન ગીવ યુ અ ગેરંટી કે મારી પાસે મેથ્સ ભણેલો હશે ને સ્પીપામાં જઈને જાય છે ને તો બી એ મને કહે છે મેથમાં તમારી જેવી મજા નથી આવી. અનધર થિંગ, હું બ્રાન્ડ કન્સલ્ટન્ટ છું, લોગો ડિઝાઇનિંગ થી લઈને બ્રાન્ડ ડિઝાઇનિંગ નું બધું કામ કરું છું, ઇન્ટરિયર ડિઝાઇનિંગ છું. અને યુ નો ફેસબુક વોટ્સએપ ઠીક છે, મારું ઇન્સ્ટા એ મારો સન હેન્ડલ કરે છે, હી ઇઝ ડુઇંગ બીએસસી ઇન વિદ્યાનગર, રાઈટ? એટલે એમાં હું હી ઓલવેઝ ડિમાન્ડિંગ ફોટોગ્રાફ ફોર મી કે પપ્પા થોડા ફોટો મોકલો, હું કંઈક પોસ્ટ કરતો રહું. પણ આ બધા આટલા બધા ઓલામાં છે ને એ બધું રહી જાય છે થોડું ઘણું એમ. પણ એવું નથી, જો આપણા સરસ ફોટોગ્રાફ છે તો આઈ નેવર એક્સપેક્ટ કે હું ફોટોગ્રાફ ફ્રીમાં ના બતાવું છું. આઈ ઇટ ઇઝ જસ્ટ અ લેટર નોટ સર. મોટા માપા છે, ઘણા મોટા માપા છે ફોટોગ્રાફર્સ કે જે લોકોના ફોટોગ્રાફ જોવા મળે છે. પણ કદાચ એને કહેવાય કે થોડીક મારી આળસ અને થોડી કેરલેસનેસ એના કારણે પ્રેઝન્ટેશનમાં એટલા માટે મારે આ બધું કરવું પડે કે પ્રેઝન્ટેશનની અંદર યસ એઝ યુ સેડ મેં બહુ ધ્યાન રાખ્યું છે કે હું કઈ સ્લાઇડમાં કઈ ફોટો કયો ફોટોગ્રાફ શા માટે મૂકું છું. કેમ કે મારી સામે જે વ્યુઅર છે એ ખાલી મારી વાતો નથી સાંભળવાનો, એ ટેક્સ્ટ પણ વાંચશે અને ફોટોગ્રાફ પણ જોશે. અને એ ફોટોગ્રાફ જોશે એટલી વાર એના દિમાગમાં ઘણા બધા ક્વેશ્ચન ક્રિએટ થશે, વાય અને હાઉ અને વોટ ટાઈપના, રાઈટ? સો થેન્ક્સ ફોર યોર કોમ્પ્લિમેન્ટ સર, થેન્ક યુ વેરી મચ, ઇટ મીન્સ અ લોટ ટુ મી સર. યસ સર, ડેફિનેટલી. અને સર હું સ્ટુડન્ટ્સ પાસેથી રિવ્યુ પણ લઈશ અને કોઈ ડાઉટ્સ એક્સ્ટ્રા તમને કન્વે પણ કરીશ. પ્લસ વી લુક ફોરવર્ડ પોઝિટિવલી કે આપણે રૂબરૂ પણ પ્રજિતના ભવિષ્યમાં મળી શકીએ ફોર એની વર્કશોપ એટ અવર ઇન્સ્ટિટ્યૂટ લેવલ. અને ક્લબની એક્ટિવિટીના ફોર્મમાં પણ આપણે હજી ઘણા વી વિલ પ્લાન સમથિંગ ન્યૂ નેક્સ્ટ ટાઈમ. અત્યારે એક લિમિટેશન છે આપણી પરિસ્થિતિને કારણે પેન્ડેમિકની, એટલે આપણે વેબિનાર વોઝ ધ ઓનલી એક્ચ્યુઅલી ઓપ્શન ધેટ વી હેડ રાઈટ નાઉ. પણ આપણે વધારે સારા કોઈ પ્રોગ્રામ્સ કરી શકીએ, વી આમ લુકિંગ ફોરવર્ડ ટુ ઈટ. સેમ હિયર સર, યુ કેન કોલ મી એની ટાઈમ, આઈ વિલ ડેફિનેટલી સ્પેર સ્પેશિયલ ટાઈમ, આઈ વિલ વિઝિટ ધેર. એક્ચ્યુઅલી આઈ એમ વેરી ઈગર ટુ વિઝિટ યોર કોલેજ નાઉ. યસ સર, પ્લીઝ, મોસ્ટ વેલકમ, ઓલ વેલકમ, પ્લીઝ, એની ટાઈમ. And one more thing, yes, I just forgot to mention it. Yes. Bhavnagar is my birthplace. Oh. I want to mention it in the beginning, but I just, it left out of my mind. And I said, sir, students jetla media ma chhe, emne koi points vadhare discuss karva hoy, to they may go on or else we will end the session. Yes. Yes, sir, ek screenshot lai lo, matlab virtual photograph. Yes, sure, sure. Thank you, minute. Sir. Vishwa, just a minute. I am asking another faculty to switch on his camera. Yes, please. He is also continuously active. Atak sir. Thank you, sir. Sir, khub aj maja aavi, sahib. Thank you. Chem Purvang sahib e kidu ke સફાઈ માટે પણ કઈ બીજે જો મારે એક્ચ્યુઅલી સર આજે એક વાયવા લેવાના હતા તો સ્ટુડન્ટ્સ ના રિપીટર સ્ટુડન્ટ્સ ના તો મેં બીજા સર ને આપી દીધું કે ભઈ અમારો એક ઈચ્છાનો વિષય છે તો યુ જસ્ટ કન્ટિન્યુ. ઓ માય ગોડ, થેન્ક યુ. અત્યારે ઈ વાયવા લેશે એટલે મેં તમારો આખો સેશન એન્જોય કર્યો છે, બહુ જ મજા આવી છે. ધેટ્સ એન ઓનર ફોર મી સર, થેન્ક યુ. થેન્ક યુ સર. વિશ્વા, યુ કેન ટેક અ સ્ક્રીનશોટ નાઉ. થેન્ક યુ સર વન્સ અગેન, જિગ્નેશ સર એન્ડ પૂર્વાંગ સર, યશોધર સર, એન્ડ થેન્ક યુ ટુ મીડિયા સેલ મેમ્બર્સ ઓલસો હુ આર કન્ટિન્યુઅસલી હેલ્પિંગ ઇન સ્ટ્રીમિંગ ઇટ ટુ યુટ્યુબ. ઇફ ધેર વર એની ક્વેરીઝ ઓર ગ્લિચ ઇન બિટવીન, ધે વર સોલ્વિંગ ઇટ ઇન fraction of second. So thank you so much to all the members of the lecture che aaj no je lecture che permanently rehse sahib amari channel par YouTube channel, and I will share you that link jare permanent upload thai, એટલે તમે ઘણા લોકોને શેર એન્ડ ફોરવર્ડ બધા કોન્ટેક્ટ્સ માં ભી શેર કરશો. ઇટ વિલ બી અ ગુડ પ્લેટફોર્મ ફોર યુ એન્ડ ફોર અસ ટુ ટુ ગેટ. યસ સર, યસ સર, ડેફિનેટલી સર. Okay sir, so I just wish to end the session now.
Thank you very much, everyone. Thank you, sir. Thank you. Thank you, students, for joining. Okay. Thanks, everyone.